પ્રભુ તારું નામ જપું, પ્રભુ તારું નામ જપું, મોહને ટાળું તારા દીવાથી, હું મને ભાડું તારા દીવાથી, મળે અજવાળું તારા દીવાથી, હું મને ભાડું તારા દીવાથી. હવે અંધકારને જવું પડશે, હવે અંધકારને જવું પડશે, ઉઘડ્યું તાળું તારા દીવાથી, હું મને ભાડું તારા દીવાથી, મળે અજવાળું તારા દીવાથી, હું મને ભાડું તારા દીવાથી. ઓમ શ્રી જીનેશ્વર ભગવતે નમઃ. ઓમ શ્રી પરમ કૃપાળુ દેવાય નમઃ. ઓમ શ્રી પ્રત્યક્ષ સદગુરુ દેવાય નમઃ. મિત્રો, આજના આત્મકલ્યાણકારી કાર્યક્રમમાં પ્રથમ આપણે 2 વિડીયો નિહાળી ભાવોને ઉન્નત કરીશું અને ત્યાર પછી સત્સંગ ગંગામાં નિમજ્જન કરીશું. શરણાર્પિત સર્વાર્પિત શિબિર એક એવી શિબિર જે આપણા એન્યુઅલ પ્લાનરમાં પણ નહોતી, પણ આપણા ભાગ્ય વિધાતાએ આપણા વાલા સાહેબજીએ લખી પોતાના જૂના સ્ટડી ગ્રુપ અને ડોલચા ગ્રુપને અનહદ કૃપા કરી આપી. 2 દિવસમાં પામ્યા અઢળક સમાગમનો અહેસાસ, ભીની ભક્તિ અને હળવી પળોનો અનોખો રોમાંચ. તો ચાલો નિહાળીએ આ કૃપાપાત્ર મુમુક્ષુઓની પ્રેમોલ્લાસભરી પળો દર્શાવતી સર્વાર્પિત શરણાર્પિત શિબિરની હાઇલાઇટ્સની વિડીયો. बरसी है जो तेरी कृपा, मिली तेरी जो रहम, दुनिया हमारी निखर गई है जब से हुई तेरी नजरे करम. सर्वार्पित और शरणार्पित की खुशियों का तू पता.
तेरी बदौलत हम हैं खिले, अरे हम सर्व समर्पण तुझ पे वारा। Blessed disciple to receive divine 100 letters, his own personal Vachanamrut ji. हर्ष बधावे वचनामृत ने लाख लाख वंदन करिए। So Shekhar bhai, what was the very first feeling that surfaced when you met him for the first time? મારો જીગરજાન દોસ્ત મને પાછો મળ્યો હોય એવી લાગણી જેમની જોતા જ થઈ. There was an instant connection with him. સાહેબજી 1983 માં સુરત આવવાનું થયું, સાથે કહેવાનું, ખૂબ સાથે રહેવાનું થયું, અને એક હૃદયનો તાર જોડાયો. So Shekhar bhai, how does it feel receiving 100 letters from Sahib ji? You made me the richest person on the earth. આ એક જ એવી બાબત છે કે જેમાં હું કહી શકું કે હું આપના કરતાં પણ વધારે ભાગ્યશાળી રહ્યો છું. આપ પાસે આપના સાહેબજીના પત્રોની પ્રિન્ટેડ કોપી છે, જ્યારે મારી પાસે મારા સાહેબજી લખેલા પત્રની ઓરિજિનલ કોપી છે. 38 વર્ષ એ જૂના પત્રોમાં અને આજના સત્સંગમાં કદાચ શબ્દોની અભિવ્યક્તિ બદલાઈ છે, પણ પરમાર્થ તો એનો એ જ છે. અને કોઈ મને પૂછે ને તો સાહેબે વિકાસ કર્યો જ નથી. એ વખતે બી પૂર્ણ હતા અને હમણાં પૂર્ણ જ છે. Shekhar bhai, what was the feeling when you received his first letter? પત્ર હાથમાં આવે ને અત્યારે આમ કરંટ લાગતો હોય ને એવું લાગે કે પત્રને આમ તમે જોવું ને એટલે નિહાળ્યા જ કરું. એટલા સુંદર અક્ષરો, એક દિવસ બે દિવસ તો પત્ર ખોલવાનું મન થાય જ નહીં. Shekhar bhai, if you can please share this first letter with us. ઓમ નમઃ. 26/7/1984. ધર્મ સ્નેહી ભાઈ શેખર, પરમ મહાત્મ્યવંત સદગુરુ શ્રીમદ રાજચંદ્ર દેવના વચનોમાં તલ્લીનતા, શ્રદ્ધા જેને પ્રાપ્ત થઈ છે કે થશે તેનું મહદ ભાગ્ય છે. તે ભવ્ય જીવ અલ્પકાળમાં મોક્ષ પામવા યોગ્ય છે. ટીનેજમાં પણ એમનું જ્ઞાન ગંભીર્ય, એમનો વૈરાગ્ય, પરમ કૃપાળદેવ પ્રત્યેનો પ્રેમ જોઈ હું મંત્રમુગ્ધ હતો. અને એ રંગના છાંટણા પત્રોમાં પડતા. I was 16 and he was 18. આમ જુઓ, તમારી વચ્ચે માત્ર 2 જ વર્ષનો ફરક, પણ અંતરંગ દશામાં ધરતી અને આકાશ જેટલું અંતર હતું અમારી. સાહેબ છે ને સાવ નોખી માટીના હતા. તેમની વાતો, તેમના વિચારો, તેમની ઉત્સુકતા, તેમનું બધું જ ફક્ત પરમ કૃપાળદેવની આજુબાજુ ગમતું, અને મને એમાં બહુ મજા આવતી. અને સાચે કહું તો આજ જે ટીનેજર્સના ફ્રેન્ડ વચ્ચે કેવા ટોપિક્સો હોય ને બધું હોય, એવું નહીં. નિરખીને નવયોના લેશ ન વિષય નિદાન, ગણે કાષ્ટની પૂતળી એ ભગવાન સમાન. એ પદ તો મેં ખાલી ગાયું છે, પણ એ પદને મેં સાહેબના જીવનમાં ચરિતાર્થ થતું અક્ષરે અક્ષર જોયું છે, અને એનો હું સાક્ષી છું. He used to share the happenings in his life and I used to share mine. તેઓને કંઈ ગમ્યું હોય તો તે મારી સાથે અચૂક શેર કરતા. ત્યારે સાહેબે જે ભક્તિપદ શીખતા હતા તે મને 2 પદની સરગમ મને લખી આટલા વ્યસ્ત શેડ્યુલમાં પણ સાહેબજી મારા આત્માની કાળજી રાખતા. હું ભાંગી નથી પડ્યો, કારણ કે એમની મૈત્રીનો પાયો બહુ મજબૂત છે. યોર ફ્રેન્ડશિપ મીન્સ so much to me, far more than words can say. And even though we are far apart, I think of you each day. Me, looking forward eagerly to seeing you again. અને મારા બર્થડે દિવસે મને મોકલેલું કાર્ડ હું શેર કરું છું બધા સાથે. સાહેબજી આપણે એવા છે કે પોતે કોઈ પાસે મંગાવ્યું હોય એવું તો બન્યું નહીં હોય. He must have personally gone to a greeting card shop to buy a birthday card for his Sakha. તમારા ઘણા રીસામણાઓના અમે સાક્ષી રહ્યા છે. હા, જેના પર બહુ જ વધારે પ્રેમ હોય
એની સાથે રીસામણા મનાવના તો થાય જ ને. એક પત્રમાં તો બહુ સરસ લખ્યું અને મને ચેલેન્જ આપી. ભૂલ તુમસે હુઈ યા ફિર હમસે હુઈ, फिर मिलन के सहारे हम जी जाएंगे, एक दिन तुमको मालूम पड़ेगी, सभी मौज में फिर हम पहले से आएंगे, and that's a challenge. Many a times, it so happens that one has to take important decisions. You have been at such a crossroad in your life. Tell us about that phase and the guidance you got. Actually, in 1986, મારી ફરજો મને મહત્વની વધારે લાગવા માંડી અને સ્પિરિચ્યુઅલ ગોલ મારો થોડો ઝાંખો થઈ ગયો, ઓછો થઈ ગયો હતો. અને એ વખતે મારે એન્ટોપ જવાના નિર્ણયો એ બધું નક્કી થઈ રહ્યું હતું. ડિયરેસ્ટ શેખર, યુ આર સો ક્લિયર ઇન યોર એમ્સ. આઈ એમ રિયલી પ્લીઝ વિથ ઇટ, બટ યુ ઓનલી ક્લિયર્ડ યોર વ્યૂઝ રિગાર્ડિંગ ધ સોશિયલ પોઈન્ટ ઓફ લાઈફ, યોર ડ્યુટીઝ ટુવર્ડ્સ યોર પેરેન્ટ્સ, ફેમિલી, etc. What about the spiritual side? You say you want to make your parents happy, your family happy at any cost. Can't Param Kripal Dev be included in your family? Is there no place for me in your family? Why have you given me only a guest appearance? Can't you give God a main role in your life? This letter show that he was constantly monitoring you, holding your hand, guiding you. Shikhar, marriage is one of the major turns in one's life. તમે ગૃહસ્થ જીવનમાં પગલાં માંડ્યા એ અરસાનો કોઈ પત્ર જે આજકાલના યંગ કપલ્સને દીવા દાંડીરૂપ બની શકે? સંસારમાં રહ્યા છતાં પણ ઉત્તમ શ્રાવકો ગૃહાશ્રમથી આત્મસાધનો સાધે છે. તેઓનો ગૃહાશ્રમ પણ વખણાય છે. આ સંયોગ તમારા દિવ્ય સંયોગનું કારણ થાવો અને સર્વ પાર્થિક સંયોગનો આત્યંતિક વિયોગ થવાનું કારણ. So Shikhar bhai, did you ever have thoughts, I want to give up, I want to quit? Oh yes, and I did write to him, and he replied, "Dearest Shekhar, you can do it. You will do it. You will have to do it. I will see that you do it. I will make you do it. I'm not going to leave you till you do it. So do it, yours." પાછો વારે વારે હારતો ને વારે વારે મને ઉપાડતા. આ સિલસિલો ચાલુ ને ચાલુ જ રહ્યો છે, પણ એ થાકતા નથી. So Shikhar bhai, did he inspire you to come back to India? એની સ્ટોરી મજાની છે. એમના તરફથી પત્ર આવ્યો. સત્સંગનું મહાત્મ્ય સમજાયું હોય તેવો જીવ સત્સંગનું સેવન ન કરે અથવા સત્સંગની પ્રવૃત્તિ ન થાય તેવા ક્ષેત્રાદી યોગનો પરિચય રાખે તેવા જીવને શું કહેવું? લીઝાએ નીચે બતાવેલ 3 સૂત્રાત્મક વચનોની એક માળા ગણવી. 1. મને અહીં જરાય ગમતું નથી. 2. સત્સંગથી દૂર રહેવું તેના કરતાં મરવું સારું. 3. આ જન્મ અનંત જન્મનો અંત કરવા મળ્યો છે, સંસાર ભોગવવા માટે નથી મળ્યો. When are you coming back? Come back soon. Please hurry. So which was the last letter you received? Bombay, 25th June 1993. એક રાજકુંવર in the bracket you પોતાના બીજા સાથીઓ સાથે રમત રમ્યા કરે છે. એ પોતે રાજકુંવર છે એવી એને ખબર નથી. પછી એને સમજાવવામાં આવે છે in the bracket by me અને રાજગાદી ઉપર બેસાડવામાં આવે છે. છતાં રમત રમતા પાછો ભૂલી જાય છે. વળી પાછો વખતો વખત એને ગાદી ઉપર બેસાડવામાં આવે છે. એમ કરતાં કરતાં એને દ્રઢ થઈ જાય છે કે પોતે રાજકુંવર છે. પછી રમતો રમે છે, પણ પોતે રાજકુંવર છે એ ભાવ જતો નથી. સંસારરૂપી રમત તે માંડી છે ભલે, પણ તું રાજકુંવર છે એ વાત રમતમાં ભૂલાઈ ગઈ છે. કેમ એમ જ છે ને? આત્મા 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 આત્મા. સાહેબજી કે મેં તમને દુઃખી તો બહુ કર્યા છે, બટ નાઉ આઈ પ્રોમિસ યુ કે તમે મારા માટે જે સ્વપ્ન જોયું છે ને તે અવશ્ય સાકાર કરીશ. એન્ડ બાય યોર ગ્રેસ ટુડે આઈ ટેક ધ કરેજ ટુ સે thy will be done. मेरा जीवन तू
मेरे प्राण भी तू, मेरे हंसने में, मेरे रोने में, सब तू ही तू। लफ्जों में कैसे करूं ये बयां, बापा तुम ही हो हमारा जहां। केसरिया तेरा प्यार है बापा, रंग जाऊं जो मैं हाथ लगाऊं, दिन बीते सारे तेरे जिक्र में, रहने सारी तेरी खैर मनाऊं। पतझड़ के मौसम में भी तुम हो बसंत ऋतु से, सूने जीवन को तुमने सेवा से महकाया है। राज ने तुझको बनाने में लूटा दी खूबियों की सब तिजोरियां, प्यार की सियाही से लिखी है सर्वार्पित ने पापा से लव स्टोरियां। केसरिया तेरा प्यार है बापा, रंग जाऊं जो मैं हाथ लगाऊं, दिन बीते सारे तेरे जिक्र में, रहने सारी तेरी खैर मनाऊं। ये माने जेगा में तुए आप तो मारा प्यारा साहेब जी, के तारा खोड़ा मां के वीरुड़ी मने हर घड़ी लागती, साहेबा तारी साथ है, साहेबा तारी साथ है। जयकार कृपालु का, जयकार सद्गुरुवर का, सर्वार्पित और शरणार्पित के दिल में गूंज रहा। आपके शरण में सर्वार्पित है हमारा जीव की बना में, हर कोई मिल रहा है सर्वस्व हमको साहिब जी में ही मिल गया है। कम surrender to grace, come surrender to grace, come surrender to grace, come surrender to grace. દિવસો વીતી ગયા પણ હું કહી ના શકી, કેટલી રાતો વીતી ગઈ પણ હું રહી ના શકી। આ પ્રેમ છે જે તારો ને મારો એક સથવારો, આજે વાત હું સૌને કહેવાની। હું પ્રીતમની થઈને, મારા પ્રીતમની થઈને, હું પ્રીતમની થઈને રહેવાની। पूज्य बापा जी को प्रणाम करता हूँ और आप सबको वेलकम करता हूँ द कपिल शर्मा शो में। तो वेलकम करें चिंकी और मिंकी को। प्रणाम पापा जी। तो बताओ आश्रम में पहला दिन कैसा रहा? आश्रम का पहला दिन बहुत सुंदर रहा। मैंने भक्ति की, योगा किया, ध्यान किया, पूजा की, सत्संग अटेंड किया, नोट्स बनाए और परावर्तना भी की। यानी तुम सरप्राइज एग्जाम के लिए रेडी हो? मैं तो रेडी हूँ, इसका मुझे पता नहीं।
चिंकी और मिंकी, मुझे तुम्हारी समस्या समझ में आ गई है। तुम्हें एक सीवियर आइडेंटिटी क्राइसिस है। तुम्हें ना स्व की खबर है और ना पर की। कपिल, मैं तो जानती हूँ कि मैं कौन हूँ और ये कौन है, पर क्या तुम जानते हो तुम कौन हो? बापा जी का एक मंत्र करेगा सभी दुखों का अंत। स्वमा बस परती खस आटलू बस। तो बुलाता हूं दो महानायक ऑफ साउथ इंडियन सिनेमा, द वन एंड ओनली पुष्पा, दूसरे रजनीकांत सर। तेरी सारी बातें माने, तेरे लिए ही जिए मेरे स्वामी, सर्वार्पित की धड़कन मेरे स्वामी, प्यार बेशुमार करे साथ वो कभी ना छोड़े, दिल पे वो राज करे स्वामी, ओ स्वामी मेरे स्वामी, सर्वार्पित की धड़कन मेरे स्वामी। हेलो, आई एम डॉक्टर मशहूर गुलाटी। मैंने सुना है यहाँ पे हॉस्पिटल खुला है। आई एम एन एक्सपर्ट इन ऑल डिपार्टमेंट्स। मैं कोई भी टेस्ट विदाउट एनी मेडिकल इक्विपमेंट कर सकता हूँ। अजय भाई, आपको सीधा टटार खड़ा रहना पड़ेगा। आपका सीटी स्कैन हो गया है। ऐसे सीटी बजा के? भाई सीटी स्कैन है, सीटी बजा कर ही होगा। तब मैं MRI भी जानता हूँ, माइंड रीडिंग इंटेलिजेंस। मैं लोगों को छूकर उनके थॉट्स, उनके फीलिंग्स, उनके एक्सप्रेशंस, इमोशंस सभी जान सकता हूँ। हेलो अमित शेठ। I think he is in deep love. अब तुम हमें बताओ कि हमारे प्रिय बापा जी के अंतर में क्या चल रहा है। अभी आप ही मेरी नया बचा देना। परम कृपालुदेव, परम कृपालुदेव। मेरा MRI बहुत छोटा पड़ रहा है उनकी अंतर्दशा मापने के लिए, लेकिन मैंने जब उनके अंतर में झांका तो मैंने देखा कि उनके अंतर में विकल्पों का कोई आवाज नहीं। उनके सारे इमोशंस सिर्फ एक ही दिशा तरफ जा रहे हैं, लेकिन उनकी फीलिंग्स सभी जीवों का कल्याण करने के लिए तत्पर है। ગુરુનું સ્મરણ કરતા ગુરુ સાથે વિતાવેલી દરેક પલો, દરેક ઉપકારો, દરેક કૃપા, એ બ્લેસિંગ let us be a wonderful version of ourselves. મિત્રો, આપણે વિડીયોમાં જોયું તેમ સાહેબજી એટલે જેમના અંતરમાં વિકલ્પોનો કોઈ કોલાહલ નથી, અને આજનો દિવસ પણ છે માગસર સુદ 11 એટલે કે મૌન 11 પર્વનો પરમ મહિમાવન દિવસ છે. કહેવાય છે કે તીર્થંકર ભગવાન શ્રી નેમિનાથના સંવત્સરણમાં શ્રી કૃષ્ણ મહારાજાએ પ્રશ્ન કર્યો હતો કે હે પ્રભુ, આખા વર્ષમાં એવો કયો ઉત્તમ દિવસ છે કે જેમાં કરેલું થોડું પણ વ્રતાદિ તપ ઘણું ફળ આપે. આ પ્રશ્નના ઉત્તરમાં પ્રભુ ફરમાવે છે કે હે કૃષ્ણ, માગસર એકાદશીનો દિવસ સર્વ પર્વોમાં ઉત્તમ છે. આનું કારણ ભગવાને આમ સમજાવ્યું કે આ જ દિવસે આ ભરત ક્ષેત્રના વર્તમાન ચોવીસીમાં શ્રી અરનાથ ભગવાનનો દીક્ષા કલ્યાણક, શ્રી મલ્લીનાથ ભગવાનના
જન્મ, દીક્ષા અને કેવળ જ્ઞાન કલ્યાણક અને શ્રી નેમિનાથ ભગવાનનું કેવળ જ્ઞાન કલ્યાણક. આમ કુલ 5 કલ્યાણકો થયા છે. એ જ રીતે 5 ભરત અને 5 ઐરાવતના આ 10 ક્ષેત્રોમાં 5 કલ્યાણકના કારણે કુલ 50 કલ્યાણક થયા. ગત 24માં પણ 50 કલ્યાણક થયા છે અને આગામી 24માં પણ 50 કલ્યાણક થશે. આ રીતે આ અત્યંત મંગલકારી દિને ભૂત, વર્તમાન અને ભાવિ એમ ત્રણેય 24ના તીર્થંકરોના 150 કલ્યાણકો આવે છે. આ દિવસે મૌન રાખી આરાધના કરવાનું મહાત્મ્ય હોવાથી તેને મૌન એકાદશી કહેવાય છે. સદગુરુ કૃપાથી આજના મંગલકારી દિવસે આપણને સ્વાધ્યાય તપનો લાભ મળી રહ્યો છે, જે અમૂલ્ય બોધવચનો નિશ્ચિતપણે આપણી ચિત્ત શુદ્ધિનું કારણ બને છે. મિત્રો, દર વર્ષે મિશન તરફથી આપણને સાધના અને સેવામાં ઉપયોગી એવા ઓર્ગેનાઇઝર્સ બહાર પાડવામાં આવે છે. લઘુવયે આશુપ્રજ્ઞ પરમ કૃપાળુ દેવે પુષ્પમાળામાં ફરમાવ્યું છે કે વખત અમૂલ્ય છે. એ વાત વિચારી આજના દિવસની 2,16,000 વિપલનો ઉપયોગ કરજે, જેનાથી આપણને સમજાય કે સાધકના જીવનમાં સમયના સદુપયોગ માટે ટાઈમ મેનેજમેન્ટ અને પ્લાનિંગ કેટલું મહત્વનું અંગ છે. માનવ જીવનની સૌથી મહત્વપૂર્ણ સંપત્તિમાંની એક એવા આ સમયનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આપણને મદદ થવા, ઇન્ટ્રોસ્પેક્શન અને સત્સંગ નોટ્સ દ્વારા વધુ અંતર્મુખી પુરુષાર્થ કરવામાં સહાયરૂપ થવા, આવનારા 2023નો યથાર્થ લાભ ઉઠાવવામાં અને વર્ષને વધુ ફ્રૂટફુલ બનાવવા સહાયક થશે ઓર્ગેનાઇઝર 2023. પર્સનલ, ફેમિલી, વર્ક ને લાઈફમાં યોગ્ય બેલેન્સ લાવવામાં મદદ કરશે આ ઓર્ગેનાઇઝર. આપણા આધ્યાત્મિક જીવનના આ મહત્વપૂર્ણ સાધન ઓર્ગેનાઇઝર 2023ને હવે પરમાત્મા તથા પૂજ્ય ગુરુદેવશ્રીને અર્પણ કરશે મિશનના સ્ટીયરિંગ કમિટી મેમ્બર્સ સર્વાર્પિત શાહ શ્રેયાંશ પ્રભુ તથા સર્વાર્પિત શાહ ચિરાગ પ્રભુ. जय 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 सद्गुरुदेवनी जय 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 मारा प्राणनाथनी जय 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 करुणामूर्तिनी जय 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 सद्गुरुदेवनी जय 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 मारा प्राणनाथनी जय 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 करुणामूर्तिनी जय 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 सद्गुरुदेवनी जय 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 मारा प्राणनाथनी जय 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 करुणामूर्तिनी जय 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 सद्गुरुदेवनी जय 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 मारा प्राणनाथनी जय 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 करुणामूर्तिनी जय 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 सद्गुरुदेवनी जय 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 मारा प्राणनाथनी जय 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 करुणामूर्तिनी जय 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 सद्गुरुदेवनी जय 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 मारा प्राणनाथनी जय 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 करुणामूर्तिनी जय. મિત્રો, જેમ તમે જોયું કે આ વર્ષનું ઓર્ગેનાઇઝરનું કવર પેજ અલગ છે, જેના પર છે વિશિષ્ટ પ્રક્રિયાથી ડિબોસ્ટ કરેલી પરમ કૃપાલદેવ અને સાહેબજીની અતિ મનોહારી મુખમુદ્રાઓ. આ ઓર્ગેનાઇઝરના ની અંદર દર વર્ષની જેમ પૂજ્ય ગુરુદેવશ્રીનું સ્કેડ્યુલ, સ્વાધ્યાય સ્કેડ્યુલ, મિશનની જરૂરી માહિતીઓ તેમજ સંપર્ક સૂત્રો, પંચાંગ, રજાઓનું લિસ્ટ, ઇન્ટ્રોસ્પેક્શન ચાર્ટ, મંથલી પ્લાનર વગેરે રહેશે. અ મસ્ટ ટૂલ ટુ હેલ્પ ઇન અ ડિસાઇપલ સાધના લાઈફ એવા ઓર્ગેનાઇઝર 2023 સેલ્સ કાઉન્ટર અને ડિવાઇન શોપ પરથી મેળવી શકાશે. અને ટેબ્લેટ વગેરે યુઝ કરવાવાળા માટે ઈ ડિવાઇન શોપ પર ડિજિટલ ઓર્ગેનાઇઝર્સ પણ અવેલેબલ છે. હવે આગળનો કાર્યક્રમનો દોર સંચાલિત કરવા આત્માર્પિત નેમીજીને આમંત્રિત કરું છું. The last international Dharma Yatra for Sahib Ji this year was the Kenya Dharma Yatra, as we all know. It was a very wonderful trip, a very momentous trip, because 2-3 times Gurudev mentioned કે આ ટાઈમની જે કેન્યાની ધર્મયાત્રા છે has been very fulfilling, because I am seeing the mumukshus of Kenya grow spiritually. And all the sevaks who had traveled with Gurudev, we could see the immense love in the mumukshus' eyes for Param Kripalu Dev and Sahib Ji.
And I've been going from 2008, and now it's 2022, and we can see that love grow every year, with every year passing by. And also their bhakti for Param Kripalu Dev, their love for satsang is so inspiring. And also their faith, their surrendership, and their unity amongst all the mumukshus was very heart-touching. That when you are united, you can see how well you can support each other and grow. And few things about Nairobi I can share was, we were in this national park where there were these elephants. We were seeing those elephants, and and the elephants, there was a pond, and the elephants would drink some water from the pond, and then there was a salt pan there. Right? So they would go and lick the salt. Again, they would drink water, again lick the salt, and that's what we were there for the whole day. But every time we went, and they would keep doing that, and it was. And I told Gurudev, it is, it's so boring. All that they are doing is this drinking water, licking the salt, drinking water, licking the salt. And Gurudev said, you also have taken so many births. Anand bhav te ama kadhya છે. પણ આ દુર્લભ મનુષ્ય ભવ તને સમર્થ સદગુરુ પરમ કૃપાળુ દેવ મળ્યા છે. તો see to it that you don't waste a moment and use it for your spiritual growth and union with him. અને ત્યાં જ બાજુમાં એક ભાઈ હતા, એને કીધું કે આ કેટલો કંટાળો આવે ને આવી રીતે કરવાનું. તો ગુરુદેવ immediately said કે તમે પણ તમારી જાતને પૂછો કે તમે શું કરી રહ્યા છો. Office to home, home to office, office to home. So, and we also doing the same thing. He asked that કે તમને પણ નથી લાગતું તમે સેમ કરો છો? And so ask yourself and grow from there. Because we were going down the staircase, it was a wooden, where we were was a whole wooden stage kind of thing where we have to see the animals from there. And I was coming down the staircase and I slipped, and I just slipped, and ત્યાં ગુરુદેવે તરત, and I was seeing down, and where I slipped, I fell into something, and I was seeing there, and Gurudev immediately said, don't see where you have fallen, see where you have slipped from. Because if you see where you have fallen, you'll repeat your mistakes, but if you check where you have slipped from, you will not repeat your mistakes. So many informal bodh, and બધા ભક્તોના આંખમાં you see tears while seeing Gurudev, you see dancing while seeing Gurudev. So it was also very motivating for the sevaks who had traveled with Gurudev. ત્યાં જે પ્રતિષ્ઠા થઈ, 2.5 hours in the pratishtha, 2.5 કલાકની pratishtha. And after the pratishtha, yet none of the mumukshus who were present felt that, we are fulfilled. They wanted more and more and more. And also, there was a new Jain center which had opened, and ત્યાં ગુરુદેવના હાથથી શ્રીમદ રાજચંદ્ર ઉપાશ્રયનું ઉદ્ઘાટન થયું. શ્રીમદ રાજચંદ્ર આંબેલ શાળાનું ઉદ્ઘાટન થયું. શ્રીમદ રાજચંદ્ર મલ્ટીપર્પઝ એરિયાનું ઉદ્ઘાટન થયું. And I could see the change also, that with the vertical growth of the mumukshus, the turnout in the satsangs which were held in Nairobi city, ત્યાં જેટલા લોકો આવ્યા હતા, from all these years, this was the highest turnout ever in Nairobi. So we can see, along with the horizontal growth, there was vertical growth. So overall growth of Kenya was seen. Mumukshus that come from Dar es Salaam, from Tanzania, from Zambia, from Uganda. And Elokane Gurudev was going after 5 years. Last he had gone was in 2017. 5 varas pachi pan, when you see them, the way they greet Gurudev, the way they talk to Gurudev, it seems as if Gurudev was always with them. And, so after that, after this wonderful Nairobi Dharma Yatra, the trip got extended, and we, as we know that the DOPs, the youth, URPIT youth, the DOP group from the URPIT group had gone to London to study. And Gurudev had promised them that I will come to London whenever you all are studying, while you all are studying. So before their course was ending, which was right now, Gurudev went from Nairobi to London, and he spent time with the DOP youth. And you know that एक कोई पण trip
is just not like that, okay, just to spend time with the youth. Along with that, Gurudev cannot stay without Golokonu Kalyan Karya Vagar. And the Mumukshus of UK were blessed because there was Gurudev's satsang held in the London Spiritual Center. And along with that, and actually, Gurudev had planned that Ajno Satsang, London Spiritual Center ma Gurudev kare, and we would all see the relay of that, the live relay of that. But other organizers were feeling કે ના અને એ લોકો વધારે ડાયા છે આપણા કરતા, so they agreed કે ના આપ બોમ્બે જઈને સત્સંગ આપો. But there was satsang there. After that, Gurudev met all the mumukshus of UK. From there, we went to Belgium, Antwerp, and ત્યાં પણ we went to આપણા ત્યાંના જે સેન્ટર હેડ છે નીનાબેન, એમને ત્યાં સત્સંગ હતો. અને there we went, there was a pratishtha at Ninaben's house, and there was also a satsang in Antwerp for the Antwerp Raj Parivar. And from there, we went to Paris, and there was a satsang in Paris, and in the satsang in Paris, there were mumukshus. There was a launch of the Paris study group, and in the satsang, the members were, of course, the French local who was staying in Paris, the white-skinned French. Besides that, there were people from Ukraine, from Australia, who had moved to Paris. There were people from Africa. There were South Indians from Poland. There were mumukshus from Poland. And they had been watching Gurudev's clips, and they've been gathering. But they wanted Gurudev કે તમે અહીંયા આવીને સત્સંગ આપો, and formally launched the Paris youth study group. And there were people who were Tamilians, Malayalis, Marathi, Maharashtrians. So it was quite a global UN gathering type. And Gujaratis, of course. But they were so happy because they were discussing amongst themselves that we've seen Gurudev on screen all this while, and now we can see him real live in front of us. And in satsang ma, just how we would make notes in satsang, they were also, almost everyone was making notes while the satsang was going on. So they've been so much in tune with what is happening in Dharampur, what Gurudev is, and this was, and they were like, we don't know now when next Gurudev will come to Paris. So how much ever we can take from him, we want to take from him. And honestly, when they were conversing with Gurudev after the satsang, it was again as if just one of the Sarvarpit or the Sharanarpit group member is conversing in your Arpit group meetings. They were asking Gurudev questions, and Gurudev was answering as if he knows them since years. So it was a very elevating sight to see. And also after that, there was Pratishtha in Paris. So never expected France એટલું ધન્ય થઈ જશે કે you expected. I always was thinking of Germany, but France was the blessed country in the Europe mainland, after Belgium, of course. But and the Pratishtha also, the way they were also chanting, they were dancing, and જ્યારે ફૂલ અર્પણ કરવાનું આવ્યું, so I think they were watching the Pratishtha videos also, because along with putting the flowers at the lotus feet of Param Kripalu Dev, they would also put it at the lotus feet of Sahibji. So next time, as Indians, we should be very strongly connected. કે એવું ન થાય કે જેમ સાહેબ એક ઓપ્શન આપ્યું 3rd ડિસેમ્બરનું લંડનથી, એવી રીતે પેરિસથી નેક્સ્ટ ટાઈમ ઓપ્શન ન આપવા પડે. But we will strengthen ourselves and see to it that you come here for Param Satsang Sahib. So let's watch a connecting, elevating video of this Nairobi Dharma Yatra and the trip to
Antwerp and Paris. It's a 20-minute video. We all will watch it together. Cause there's a celebration Africa, Papa Jumbo. Papa, welcome to Africa. Sing along on the equator. Don't you worry about nothing, cause Papa's here. Cause there's a celebration Africa, Papa Jumbo. Jumbo Bwana, habari gani, nzuri sana. Papa, welcome to Africa. Sing along on the equator. Don't you worry about nothing, cause Papa's here. અંધારા માથે અમને ઉગાડો, ભવસાગર માથે પાર ઉતારો. મને સદ્ગુરુ મળ્યા, પરમ કૃપાળુ મળ્યા. મને સદ્ગુરુ મળ્યા. So Upashray obviously is the centerpiece of the Jain Bhavan, one of the things that will help spiritually improve the lives of all our members and the youngsters going forward. We were so blessed to have him with us, opening the center, which is a dream that we've all had and cherished. કે આજે શ્રીમદ રાજચંદ્ર ગ્રુપના માણસો, જે છોકરાઓ, જે યંગસ્ટર્સ બધાએ જે ખૂબ નિસ્વાર્થી જે કામ કરેલું છે, અને એ આફ્રિકા જેવા દેશમાં મારા માટે તો ગર્વ સિવાય બીજો કોઈ છે જ નહીં, બીજા શબ્દો. એક એન્જિન હોય, તમે એને પાણીમાં નાખો, ડૂબી જશે. એક ખીલો તમે પાણીમાં નાખો, ડૂબી જશે. પતરાને તમે પાણીમાં નાખો, ડૂબી જશે. પણ આ બધાને ભેગું કરીને એક શિપ બનાવી દેશો અને એ શિપ પાણીમાં મૂકશો તો એ તરવા લાગશે. તમે બધાએ આ કાર્ય કર્યું છે. છૂટા છૂટા આપણે ડૂબી જાત, પણ બધા ભેગા મળીને આજે આખું આ ઉપાશ્રય બનાવ્યો છે. તમને ખ્યાલ બી ન હોય કે ભવિષ્યની પ્રજા કેટલી આનાથી લાભાન્વિત થશે. જ્યોતિ તમે પ્રગટાવી છે, જ્વાલા બને અને હજારો લોકોનું કલ્યાણનું કારણ બને. ખૂબ લોકો લાભ લે અને એનું આત્માનું કલ્યાણ કરે. પ્રત્યક્ષ સદગુરુદેવ આજે પ્રતિષ્ઠા કરવાનું કામ કરવાના છે. Papaji, thank you so much for blessing us with this opportunity. We're so excited. Gurudev, we've been waiting for 5 long years for you to do our Pratishtha at home. We're so excited. परम कृपाणु वीर जिनेश्वर प्राण थी प्यारा राज
नजरों से निज को निहारा है, निज को निहारा है। ओ कृपालु, let thy grace lead me to you ever. May it be only you. मेरे तुम ही हो मेरा सारा जहां। Very happy for you to come in Kenya yesterday, and we come to Padea here, the Nyanyuke Nyarivo airstrip, because we are happy. We are getting no rain, but yesterday you came, you bring us rain. You see now everywhere is rain, and the cows who are dying, we are also hunger, but we're happy you came yesterday, so we hope you to come next year. जिंदगी के हर सफर में पाया है तेरा साथ, मुझसे ज्यादा मेरी फिक्र करते हो तुम दिन रात, हाथ थामे चलना सिखाते हो, राह को आसान तुम ही बनाते हो। एहसास ये है मुझे, महफूज हूँ मैं तुम्हारी छाँव में। बाबा मेरे प्यारे बाबा। મારું આવાગમન ટાળવા આગમન થયું આપનું. I'm from Zambia. I came to know about him watching video. I never thought that I will be coming directly in front of him. So I believe it's a calling from above. I'm originally from Tanzania, but I live in Zambia now. I've just seen Bapa on YouTube. Seeing him yesterday was, surreal for sure. Hard to believe that I could see him like that, meet him like that. I don't know. I have a deep, deep affection for Bapa. Om Namo Gurudev Namo. Om Namo Gurudev Param Kripalu ne Kripalu Kripalu Maro Sadguru Maha. दीन दयालु राजचंद्र गुरुदेव कृपाणु कृपाणु मारो सदगुरु मर परम कृपाणु दीन दयालु राजचंद्र गुरुदेव। Jerusalem ikayalami ilo noloze uhambe nami uhambe nami। अरे सुनो मेरी बात और गाओ मेरे साथ, भक्तिनी आ मौसम छे। ओ बापा मारा हे गुरु राज मारा, अमने लाग्यो छे जुओ रंग आपनो। सुबह हो शाम हो
तेरी ही याद है। बात हो कोई भी तेरी ही बात है। तू ही मेरे अंदर है, तू ही मेरे बाहर है। जब से तुझको जाना है मैंने अपना माना है। आए हो दिल में मेरे अब यहाँ से फिर न जाना। प्रेमनो आकाश उतर्यो हृदय धरती खिली उठी। धन्य वेळा मंगल घडी मळ्या मोक्ष मार्ग ना सारथी। अभिवंदना करु प्रेम थी। धन्य वेळा मंगल घडी। निष्कारण करुणाकर अनन्य शरण दाता सुखकर वात्सल्य बरसाव्यो मुझ पर। उपमति अस्तित्व धारा में मारा गुरुवर, मारा गुरुवर। आप पसाए सद्गुरु पाम्यो सतनो स्पर्श हूँ। भवहारी श्री चरणों परम विनय सेवन करूं। धन्यो हम कृत पुण्यो हम मलियो साचो शरण। श्री गुरु चरणार्पणमस्तु, श्री गुरु चरणार्पणमस्तु। गुरु शरण की छाओं में, करुणा की पनाहों में, भक्ति की राहों में समर्पित रहूं, समर्पित रहूं, समर्पित रहूं, समर्पित रहूं। उजाले सत्संग के दीप जले, हृदय के मंदिर में वो ही तो भगवान है। बिन मांगे सब कुछ दिया, प्यार से अपना लिया, अपना लिया। Thank you, Gurudev, for being with us today. We were able to take a pause, reflect, learn from your teachings. When we started to meet up in our spiritual quest, we want to reach above the heights of the Eiffel Tower in our spirituality and dive deep, longer than the Singh River in our bhakti. We, Paris Study Group, request you, please take us there on the road.
originally. I moved to Paris a few months ago. I think the journey of yoga and meditation at the workshop really gave me a lot more peace and stability. So thank you so much for blessing us with your presence today. I'm from Ukraine. The meeting, the study group meeting, was with you the first time. Thank you so much for this blessing. I moved to Paris 7 months ago from Australia. I felt like home because it was like meeting someone who connected spiritually. It was really beautiful to find. I'm in France. I know a group from meditation and yoga, yes, and we discussed of your book. So, A Life Worth Living in French. Study group, it's about we get to talk, we get to discuss each other's perspective, and we get a time to pause and reflect and be happy with whatever we have. It's been really nice journey for us, and thank you so much for blessing us. निष्कारण करुणा झलके तुम्हारी नजर से, दरिया प्यार का देखा मैंने इन आँखों में, पाया है परितृप्त तुम्हें निज आत्म सुख में, अलिप्त हो तुम फिर भी जुड़े हम सब से, कितने पास फिर भी दूर हो साहिबा, तुम सामने आओ तुम्हें मिलने को तरसे जिया। આજના પરમ સત્સંગ પછી હવે આપણે પરમ સત્સંગ અર્થે અહીં યોગી સભાગૃહમાં તારીખ 16 ડિસેમ્બરના શુક્રવારે, રિપીટ કરું છું, 16 ડિસેમ્બરના શુક્રવારે રાબેતા મુજબના સમય મળીશું. ખાસ નોંધ લેવી કે અહીં યોગી સભાગૃહમાં શનિવારે અન્ય કાર્યક્રમ હોવાથી આપણે શુક્રવારે મળવાના છે. આજના લાઈવ રિલે સ્પોન્સરશિપનો લાભ લેનાર ભાગ્યશાળી છે ઇન્ડિયાનાપોલિસ યુએસએના શાહ કુશલ પ્રભુ, નીલ પ્રભુ તથા પરિવાર. આજની સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે મિશનના વરિષ્ઠ સદગત મુમુક્ષુ દંપતી ઝવેરી સુરેન્દ્ર પ્રભુ અને રાગિની પ્રભુના પરિવારજનો તથા જીવનાર્પિત દંપતી, મિશનની સોશિયલ મીડિયા ટીમમાં સેવા આપનાર વોરા યશ પ્રભુ, મિશનના પીઆર ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર કૃષ્ણા પ્રભુ તથા પરિવાર, સાથે ચામર ભક્તિમાં જોડાશે ગંગર એકતા પ્રભુ. શુદ્ધ ઉપયોગી પરમ મૌની પૂજ્ય ગુરુદેવશ્રીને આજના પરમ માંગલ્ય દિને તિલક કરવાનો લાભ લીધો છે મિશનના એચઆર ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર યુઆરપી શાહ, દીપ પ્રભુ તથા પરિવારે. ઓમ શ્રી રાજ ચંદ્રાર્પણમસ્તુ.
મૌન અગિયારસનો આ પવિત્ર દિન હોવાથી પરમ કૃપાળુદેવના મૌન સંબંધીના અનેક વચનામૃતમાંથી ઉપદેશ છાયાનું એક વચનામૃત જે મૌન સંબંધીનું છે અને સાધકીય સ્તરનું છે. અન્ય વચનો એવા છે જે જ્ઞાનીના મૌન સંબંધીના છે. ઉપદેશ છાયા 11 પૃષ્ઠ 723 આણંદ ભાદરવા વદ એકમ ભૌમ 1952 જસ્ટ બિફોર શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રનું સર્જન નડિયાદ એની પહેલા પ્રભુની 15 દિવસ સ્થિતિ આણંદમાં હતી ત્યાંનો આ બોધ છે. સામાન્ય જીવોથી સાવ મૌનપણે રહેવાય નહીં ને રહે તો અંતરની કલ્પના મટે નહીં. અને જ્યાં સુધી કલ્પના હોય ત્યાં સુધી તેના માટે રસ્તો કાઢવો જોઈએ. એટલે પછી લખીને કલ્પના બહાર કાઢે. પરમાર્થ કામમાં બોલવું, વ્યવહાર કામમાં પ્રયોજન વગર લવારી કરવી નહીં. જ્યાં કડાકૂટ થતી હોય ત્યાંથી દૂર રહેવું, વૃત્તિ ઓછી કરવી. એક શિષ્ય ગુરુને પૂછે છે, આત્મ પ્રાપ્તિનો માર્ગ શું? કઈ રીતે આત્મ વિકાસ સાધવું તે આપ માર્ગદર્શન કરો. ગુરુજી ચૂપ રહે છે. શિષ્યએ પ્રશ્ન પાછો કર્યો. ગુરુજી બોલતા નથી. ત્રીજી વાર પ્રશ્ન કર્યો. ગુરુજીએ કીધું, મેં જવાબ આપ્યો ને. મૌન. વાણીથી લઈને વિકલ્પના મૌન સુધી ની આ તારો સાધના પથ, જેનાથી તારો અંતરંગ અથવા તો આત્મિક આધ્યાત્મિક વિકાસ થશે. પ્રારંભ વાણીના મૌનથી, પણ આગળ જતા વિકલ્પના મૌન સુધી પહોંચવું એ તારી સાધના. જગત સાથે પરિચય વધારવો હોય, બોલવું જોઈએ. ન આવડે તો પબ્લિક સ્પીકિંગ શીખવું જોઈએ વગેરે. બોલતા આવડે તો જ જગત સાથે સંબંધ જોડી શકાય. સો આઈ થિંક હી મસ્ટ હેવ ટેકન ધેટ બીકોઝ હી વોન્ટેડ ટુ સ્પ્રેડ ધ મિશન. સો એને બોલવાનું શરૂ કર્યું. સ્વયં સાથે કોન્ટેક્ટ વધારવો હોય તો મૌન શીખવું પડશે. મૌન કરવું એક ચીજ છે, મૌન રહેવું એક ચીજ છે. મૌન કરવું એટલે બોલવું નહીં. મૌન રહેવું એટલે બોલવાની ઈચ્છા થવી નહીં. પેલું નિયમજન્ય છે, પેલું સહજ છે. અન્યનો પરિચય કેમ વધારવો, અન્ય સાથે કોન્ટેક્ટ કેમ કરવો. જે પ્રાપ્ત કરવા યોગ્ય છે તે ભીતર છે એમ સમજી એ માન્યતાના આધારે જ વિકલ્પ ઘટતા જાય, મંદ થતા જાય, બોલવાની ઈચ્છા ન થાય. એ મૌન રહેવું. અને બોલવું છે છતાં બી મારે અમુક સમય સુધી બોલવું નથી, વિકલ્પો હોવા છતાં આ મૌન કરવું. મૌન કરવું અને મૌન રહેવું. જ્ઞાનીઓ મૌન હોય છે. સંતો અનુભવથી કહે છે કે બોલવા કરતા મૌન વધારે વાચાળ છે. ડીપ મેસેજીસ આર કમ્યુનિકેટેડ થ્રુ સાયલેન્સ ઓનલી. તમે ઈસુને જુઓ, તમે મોહમ્મદ પૈગંબર જુઓ, તો જ્યારે દિવસો સુધી ગુફામાં ચાલી ગયા હતા ને જ્યાં કુરાન પ્રગટ થયું, મૌન.
deep messages communicated by Guru is through silence. Gurugam is through in silence. There are no special bodh ke jena dwara Gurugam apaye. So much is transferred. એટલે કે મૌન બોલવા કરતા બી વધારે વાચાળ છે. More can be communicated through silence than words. આખી પ્રકૃતિ તમે જો, જેનાથી તમને પીસ ઓફ માઇન્ડ મળે. See, if you want peace of mind, you can't go to London and Paris. You go to some natural place, mountains, lakes, rivers, trees. આ પ્રકૃતિના બધા જ અંગો જો બધા મૌન છે. Mountains, lakes, rivers, trees, sun, moon. આ બધા જ્યાં તમને પીસફુલ લાગે એ બધા મૌનમાં છે. એટલે જેને વિકલ્પનું મૌન રહેતું હોય એના સંગમાં આપણે પણ શાંતિનો અનુભવ થાય, બહુ સ્વાભાવિક છે. સો પ્રારંભ તમે વાણીથી કરી શકો, પણ વાણીનું મૌન, શરીરનું મૌન, ઇન્દ્રિયોનું મૌન, મનનું મૌન, એમ યાત્રા થવી જોઈએ. વાણીનું મૌન તો બધા જ જાણે છે. શરૂઆતના વર્ષોમાં તો નિત્યક્રમની સાથે આ પણ એડ થતું, આટલા કલાક મૌન કરવું વગેરે. એટલે એ મૌનની ટ્રેનિંગ તો આપણી 40 વર્ષ જૂની છે. સો વાણીનું મૌન જેમ રાખો એટલે સંગ ઓછો થાય. સંગ જ ઓછો થાય તો કુસંગ જ ઓછો થાય. કુસંગ ઓછો થાય એટલે વિકથાઓ ઓછી થાય. વિકથા ઓછી થાય એટલે ઈચ્છાઓ, વિકલ્પો ઓછા થાય. એટલે વાણીનું મૌન એકદમ પ્રારંભિક કક્ષાનું છે, પરંતુ મહત્વનું છે. ભગવાન મહાવીરનો સાધના કાલ વિશે બી જો બોલવાનું હોય તો પહેલા તમે કહેશો 12.5 વર્ષ પ્રાય મૌન હતું. છદ્મસ્ત અવસ્થામાં આ વાણીનું મૌન પણ વિકલ્પના મૌન માટે અત્યંત મહત્વનું અનિવાર્ય અંગ બની જાય છે. પછી છે શરીરનું મૌન. શરીરનું મૌન એટલે નો ઈશારો. મૌન છે વિકલ્પોને શાંત કરવા માટે, થ્રોટને સારું કરવા માટે નથી મૌન. એટલે તું બોલતો નથી ને જે ઈશારા કરે છે એ મૌનની દ્રષ્ટિએ ભંગ છે. બોલવાની અપેક્ષાએ તે ગલાને રેસ્ટ આપ્યો છે. નેસેસરી, ગુડ, વેરી ગુડ. પણ મૌન, આધ્યાત્મિક મૌન તે પાળ્યું નથી, કારણ કે વિકલ્પો થોડા વધારે કરવા પડે. ઈશારાથી સમજાવવું હોય તો થોડા એને પણ પેલો સમજે જ નહીં તે શું કરે, અને તારે પણ બોલવા કરતાં પણ એટલે શરીરનું પણ મૌન હોવું જોઈએ. અર્થાત ઈશારા, જેસ્ચર્સ, there is a whole science of body language. By body language you can gauge કે આમાં કોન્ફિડન્સ છે, લો કોન્ફિડન્સ છે, ઓવર કોન્ફિડન્સ. આ શાંત છે, અશાંત છે, એને ગમ્યું છે, એને નથી ગમતું, એ વિકારી છે, એ અવિકારી છે. આ બધું બોલ્યા વિના પણ બોડી લેંગ્વેજથી. એટલે એક સાધના પદ્ધતિ જૈનોમાં છે કાયોત્સર્ગ, જેમાં શરીરનું પણ મૌન આવી જાય છે. શરીરનું મૌન આવી જાય. વાણી તાવ કાયમ તાનેનમ જાનેનમ મૌનેનમ બધું આવે તો એમાં વાણીનું મૌન સાથે શરીરનું પણ મૌન આવી જાય છે. ત્રીજું છે ઇન્દ્રિય મૌન. આંખથી, કાનથી, નાકથી, સ્પર્શથી, આ બધાથી પણ તમે પ્રતિક્રિયા કરી શકો છો. કોઈની આંખો જોઈને ખબર પડી જાય કે ગુસ્સામાં છે, બને કે નહીં? એટલે આ ઇન્દ્રિયોનું મૌન છે. પ્રતિક્રિયા ન કરવી કે વૃત્તિઓ ન પોષવી.
સમજો બહાર પાછળ અવાજ થયો, પણ તારે કે પાછળ જોવાની જરૂર નથી, કરશે પણ તરત જ આપણને પાછળ જોવાનું થાય, કારણ કે હજી ઇન્દ્રિયના મૌનમાં કાચો છે, સલીનતા ઓછી છે, એટલે લીનતા ઓછી છે, એટલે ભીતર ફોકસ નથી થઈ શકતું. અને સૌથી મહત્વનું તો મનનું મૌન છે. ઈચ્છા જ ન થવી, વિકલ્પો અત્યંત શાંત થઈ ગયા હોય એટલે કમ્યુનિકેટ કરવાની જ ઈચ્છા ન થાય. તો વાણીનું મૌન, શરીરનું મૌન, ઇન્દ્રિયનું મૌન તો સ્વાભાવિક આવે. પેલું સ્વિચ ઓન અને ઓફનું જે મોડ હોય ને, એવી રીતે આવેગ, આવેશ મોડ સ્વિચ ઓફ. જ્યાં આવેશ કે આવેગ જ નથી, ત્યાં પછી એનું અત્યારના મૌન હોય કે ન હોય એ શાંત જ હોય. અમને એમને મૌન નથી. કોઈ વાર ઘણા સમય સુધી કોઈ સાધક આપણી સાથે વાત ન કરે તો આપણે મૌન છે, તો મૌન નથી, પણ મૌન જ રહેવું છે. એટલે કે વિકલ્પ જ ઉત્પન્ન થતા નથી કમ્યુનિકેટ કરવા. તો એ સ્થિતિ સુધી પહોંચવા માટે પ્રારંભ તો નિયમજન્ય મૌન, જોકે આધ્યાત્મિક દ્રષ્ટિએ એની કોઈ બહુ વેલ્યુ નથી. અને કૃપાદેવ તો અહીંયા સ્પષ્ટ કીધું, પરમાર્થ કામમાં બોલવું, એટલે પૂછતા નહીં કે ભક્તિ મોટેથી કરાય કે ન કરાય. હા, કારણ કે મૌનનું જ જે પ્રયોજન છે એ સદાય છે. એમાં તારું અનુસંધાન તૂટવું જોઈએ. પરમાત્મા, ગુરુ, આત્મા, આની સાથે અનુસંધાન વધતું હોય તો મૌન થઈ રહ્યું છે. તું જે પેલો ચૂપ બેઠો હોય છે ને, ત્યારે પણ મૌન નથી, બિકોઝ તું જે બધી કલ્પનાઓ કરે છે. અને તું ભક્તિમાં ગાતા ગાતા પણ તું મૌનમાં હોય છે. અને જ્ઞાનીનું સ્તર તો અલગ જ છે, બોલે તો બી મૌન, એ સ્તર તો આખું અલગ છે. અમને ટચ નથી કરવું. પરમાર્થ કામમાં બોલવું, વ્યવહાર કામમાં પ્રયોજન વગર લવારી કરવી નહીં. અને કડાકૂટ થાય એવું કરવું નહીં, ત્યાંથી દૂર રહેવું. પહેલું તો પ્રયોજન વિના બોલવું નહીં. એટલે ગોસિપ્સ તો બંધ જ થઈ ગઈ. એનું શું પ્રયોજન હોય? ગોસિપ્સ બંધ થઈ ગઈ. આપણે ફાલતુ સમય એટલો છે, એટલે ફાલતુ વાતો એટલી કરે. જે ફાલતુ વાત સાંભળે એની પાસે બી ફાલતુ સમય છે, જે ફાલતુ વાત કરે એની પાસે બી ફાલતુ છે. અને તકલીફ તો એ છે કે આપણે ફાલતુ ને પાલતુ કરી દઈએ છીએ. કોઈ વાર આપણો વિશે શું બોલાય બહાર, આ વાત તમને ખબર નથી, આને પૂછી જુઓ, એ આખા ગામના સમાચાર રાખે. પણ અહીંયા તો કીધું પ્રયોજન વગર લવારી કરવી નહીં. આ તમને સમજાતું નથી? લવારી શબ્દ એટલે બોલવું જ નહીં, એમ પ્રયોજન વિના. અમથું ક્યારે એમાંથી ટોક્સિક, નેગેટિવ થઈ જવાય. અને ભીતરનું પછી તમે કહો કે સાહેબ સામે છો પણ ઉલ્લાસ નથી આવતો, તો પાછળ ગોટાલા માર્યા હોય તો ઉલ્લાસ નહીં આવે, ગમે તેટલી પરમ ચેતના આગળ હશે. તમે બે મિલન વચ્ચેનો સમયમાં કેટલું અનુસંધાન રાખ્યું, એટલો જ ઉલ્લાસ આવશે. તો આઈ વોઝ સ્ટન લંડનમાં એ લોકોનો પ્રેમ, એ લોકોનો ઉલ્લાસ, ધીસ વોઝ અ વેરી અનએક્સપેક્ટેડ થિંગ ફોર ધેમ. આઈ ડોન્ટ ગો ટુ એની કન્ટ્રી સેકન્ડ ટાઈમ. અને અનુસંધાન જોઈને ખબર પડે કે વચમાં કનેક્શન હતું, વચમાં કનેક્શન રાખ્યું હતું. એ ઉલ્લાસ પડતી. બધું આ જ વાતાવરણ અહીંયા હજારો લોકો માટે છે, બધા સેમ ભાવમાં નથી. કારણ કે અનુસંધાન જેટલું રહ્યું હોય એટલું જ પછી બિલ્ડઅપ થાય. તમારું તો જૂનું જ ભૂસાઈ ગયું છે, ભાંગી ગયું છે, તો આગળ કેવી રીતે? એટલે પ્રયોજન વગર તો લવારી કરવી જ નહીં. લવારી પ્રયોજન એટલે કે આવશ્યક હોય તો કરવું, અમથું વિકથાઓ નહીં કરવી. પછી આંખ બંધ કરીને તું ભક્તિ કરશે ને તો પણ વિકલ્પો શાંત નહીં થાય. આનું ક્લેશ થાય એવું બોલવું નહીં. સત્ય ભલે બોલવાનું હોય, પણ સત્ય પણ અહીંયા પ્રભુએ લખ્યું કડાકૂટ થતી હોય ત્યાંથી દૂર રહેવું. પેલા કહે કે આપણું તો સાચું કહી દે, પછી જેનું જે થવાનું.
ઇફ સમબડી ઇઝ હર્ટ વિથ યોર સત્ય, તો તમે જ્ઞાનીના માર્ગમાં નથી. ઇફ દેર ઇઝ અ હેટ બિટવીન યુ એન્ડ ધો યુ આર રાઇટ, બટ ઇફ ઇટ ક્રિએટ્સ હેટ, તો તમે જ્ઞાનીના માર્ગે નથી. કારણ કે સત્યમ શિવમ પણ હોવું જોઈએ ને સુંદરમ પણ હોવું જોઈએ, પણ એવું ન હોય તો મૌન રહેવું જોઈએ. પણ ક્લેશ થાય એવું, કડાકૂટ થાય એવું તો ન જ બોલવું જોઈએ. એવું સત્ય જ્ઞાનીને માની નથી. પણ જૂઠું બોલવાની વાત નથી, મૌન રહેવું. પાછળથી જેના વિશે ક્લેરિફિકેશન આપવું પડે એવું ન બોલવું જોઈએ. તમે બોલ્યા, ઇટ શુડ બી કમ્પ્લીટ. ને મારો છે ને આવો ભાવ નહોતો, મારો આવો ઇન્ટેન્શન નહોતો, એના કરતાં તું જેટલું મૌન રહે એટલું સારું. કારણ કે તું બોલે છે એમાં કેટલાક કન્ફ્યુઝનમાં જાય, કેટલાક ટેન્શનમાં જાય, કેટલાક ઇરિટેશનમાં જાય, ને કેટલાક ફ્રસ્ટ્રેશનમાં જાય. તો જ્ઞાની કે એવું પણ નહીં બોલતા. મારો મુખ્ય વિષય શરૂ કરવો એની પહેલાં વચનામૃતને એ લઈ લે. અને પાપને સંમતિ મળે એવું બોલતો નહીં, પાપને પુષ્ટિ મળે એવું તારું વચન હોવું ન જોઈએ. કારણ કે તું તો પ્રમત્ત ભાવમાં એમને બોલી લે, પણ એનાથી પ્રેરણા લઈને પહેલો જેટલા પાપ વિચાર કરશે, પાપ કાર્યો કરશે, એ બધાનું કમિશન તને મળશે. આક્ષેપ, અપમાન એવું કશું જ બોલવું નહીં. એના કરતાં તું મૌન રહી છે. દુવિધામાં હોય ત્યારે બોલતો નહીં, કારણ કે દુવિધામાં આપણે જે બોલીએ પાછળથી પસ્તાવવું જ પડે છે. બિકોઝ વેન વી આર કન્ફ્યુઝ there is no clarity. એટલે આપણે ફેક્ટ કરતા આવેશનો સહારો લઈએ બોલવા માટે, અને આવેશમાં બોલાઈ જાય પછી એને પાછું કરી શકતા નથી. અને તેથી તું દુવિધામાં હોય ત્યારે choose to be in મૌન, don't speak. દુવિધામાં હોય તો usually everything comes out as ફરિયાદ. આપત્તિ ઊભી કરે એવું બોલવાનું થઈ જાય અને લાંબો થાય. આંતરિક મૌન સધાવવું જોઈએ કે જ્યાં એક સ્વીકારની ભૂમિકા હોય અને સ્વીકારના કારણે એક શાંતતા હોય. રાણીનું જ્યારે સચિનનું જ્યારે પાસપોર્ટ ખોવાનું પેરિસમાં, બધું જોવાઈ ગયું, એનું નામ રાણી પાડ્યું છે. બિકોઝ આવો પાપનો ઉદય થાય, બધું એની જે ઈચ્છા હતી બધી ટીક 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 કરીને બધા છોકરાઓ છેલ્લે કે અમને પેરિસ લઈ જાઓ 2 દિવસ. પેરિસમાં કાંઈ નથી, 8 વાર જયા આવો તો કશું જ નથી. તો બી કે પેરિસ લઈ જાઓ, પેરિસ લઈ જાઓ. એટલી વારમાં એરપોર્ટ પર પેરિસ સત્સંગ ગ્રુપનો લીડર મળી ગયો ને એ બધું. એટલે પછી મેં જોઈન કરી દીધું કે ચાલો તમને ટાવર દેખાડીશ, પણ એની પહેલાં હું ત્યાં મારું સત્સંગ, મેડિટેશન, પ્રતિષ્ઠા, યુથ ગ્રુપની સ્થાપના એ બધું કરી રહી. એન્ડ ઇટ વોઝ અ સન્ડે આફ્ટરનૂન, સો મેની કુડ મેક ઇટ. બધું પૂરું કરીને હું આમ એકદમ ખુશ થઈને, પહેલી વખત ફ્રાન્સમાં પ્રભુની સ્થાપના થઈ તો આપણે બી ખુશ હતા એકદમ. And that was my 86th pratishtha of this year. 86. આજે 4-5 કોલકાતામાં છે, દરભંગામાં થાય તો મને ખબર નહીં. So, of course, it's lesser than every year because first 2 months because of COVID I had not travelled. Jan, Feb. And so usually it reaches 108, 111. કોઈને બી ભાવ હોય તો કહેજો, દબાદબ આપણે આ વખતે થોડા ગરીબ રહી ગયા આપણે. દરભંગામાં, હા દરભંગામાં બી છે એક પ્રતિષ્ઠા. રાતના ખબર પડે છે કે ચોરો આવીને આખું પાર્કિંગ લોટમાં તો ને ગયું. સો ઓફકોર્સ બેન તો દબ કરવા લાગ્યા. નાની છે હજી, બિચારી એક્સેપ્ટ ન કરી શકી. અને આઈ કુડ સી રાહુલ, આઈ કુડ સી નેમી, એકદમ શાંત. એનો થોડા પૈસા ગયા હશે, પૈસા તો બહુ થોડા ગયા. બધી જ એની વસ્તુ પહેલાં એ ચોરી, એટલે કે
બધું જ કાઢી નાખ્યું બિકોઝ ઈ ડિડન્ટ વોન્ટ એનીથિંગ. ઈ એકચ્યુઅલી ડિડન્ટ વોન્ટ અ પાસપોર્ટ ઓલ્સો. પણ બેને પેલી ઝવેરી ટ્રેનિંગ એવી ને કે પર્સની બંડીમાં નાખ્યું હતું એને, અને બરાબર બંધ કર્યું તે એને બેગ ખાલી કરી, તેમાંથી પડ્યું નહીં. હવે શું બધું સર્જરી કરીને સેન્સ હવે ગયું તે ગયું. અને 5 વાગ્યા સુધી બધા પોલીસ સ્ટેશનમાં હતા અને રાતના 4 વાગ્યા સુધી, મોડી રાત સુધી હતું. હું બી શાંતિથી સૂઈ શક્યો, એ લોકો બી શાંત હતા. થોડી ડિસ્ટર્બ હતી. પછી મેં નેક્સ્ટ ડે મારું ચૈત્યવંદન કરીને કૃપાળુદેવને થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ. અને મેં કીધું પહેલાંનું ભલું થાય, પહેલાંને પૈસા વાપરવા મળે જે થોડા ઘણા. અફસોસ કે બહુ થોડા જ એને મહિલા, બાકી બધા અમારી પાસે હતા. નહીં તો એ બી બિચારો પાર્ટી કરી શકતે. પાસપોર્ટ એનું કામ નથી. પછી મેં બેનને બોલાવી, મેં કીધું હવે તારે 2-3 દિવસ રહેવું પડશે ને ડિરેક્ટલી હવે ઇન્ડિયા નાવ શી કાન્ટ ટ્રાવેલ બેક ટુ UK. અને લગભગ કોર્સ પૂરો થઈ ગયેલો, છેલ્લા 1-2 ટર્ન જ બાકી. મેં કીધું તારો બાપ અહીંયા છે, ઇમેજિન તું એકલી હોત તો શું થાત. તારો બાપ છે, તારો બાપ તને સરસ હોટેલમાં રાખવાનો છે 2 દિવસ. બેનને કે તું જો ₹1,00,000 શોપિંગ કરશે ને તો તને બિઝનેસ ક્લાસમાં લઈ જઈશ પાછી. એટલે આવી તો કઈ શરત હોય? ફાધર સો કે તું શાંઝ-એલિઝેમાં ₹1,00,000 શોપિંગ કરશે તો તને બિઝનેસ ક્લાસમાં પાછળ. એને એમ કે મારી દીકરી ટ્રોમામાં હશે એટલે. મેં કીધું બેટા તું સાંભળ, આવા પાપના ઉદયમાં બી તું મહારાણીની જેમ, તો તારું નામ આથી રાણી જ પાડ્યું કે જેનો પાપનો ઉદય આવો હોય એ. પણ મેં કીધું દુઃખી નહીં થાય. દુઃખ વખતે તું એમ વિચાર હું અન્યને સુખી કેમ કરી શકું. નહીં તો હવે તારા બાપને ફેરવજે પેરિસ, ઘર કુકડી છે એને કશે જવું ગમે નહીં. ફર્સ્ટ ટાઈમ એ વોઝ સો એક્સાઇટેડ, હું ને સચી રહેશું એકલા ને ફરશું. તારા બાપને ખુશ કર. અને એનું ઘેર પડ્યું તો ત્યાર પછી ખુશ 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 રહ્યા હતા. મેં કીધું આ સ્વીકાર દ્વારા સાક્ષી સુધી પહોંચી એ આધ્યાત્મિક મૌન. તમે બોલો તો બી તમારી એક અંદરની શાંતતા હોવી જોઈએ. તો એ પદ્ધતિનો આજે વિચાર કરીશું. એક જણાએ મને કીધું કે હું છે ને દરરોજ 4-4 કલાક મૌન રાખું છું, 6 કલાક મૌન રાખું છું, હું એકદમ શાંત છું. પણ લોકો એમ કહે છે કે તમે ચૂપના ચૂપ રહો ને તો ડાચું ચડેલું લાગે તમારું, એકદમ ગંભીર હોય એવા લાગો છો, એ થોડા ઉદાસ લાગો છો. તો હું બરાબર કરું છું? મારી સાધના કંઈ બરાબર છે કે કરવું જોઈએ કે ન કરવું જોઈએ? એટલે મેં કીધું ડોન્ટ ચેક લોકમત, ચેક યોરસેલ્ફ. એક જ લાઈન મેં કીધું, સાચું મૌન જ્યાં થતું હોય ત્યાં લોકમતની આટલી અસર થાય નહીં. તમને આટલી ફિકર થઈ ગઈ કોઈ કાંઈ બોલ્યું એટલે કે મારી સાધના બરાબર તો છે કે નહીં, એની મહત્તા તમને હોય તો જ થાય. લોકમતની મહત્તા હોય તો જ લોકમતની આટલી અસર થાય. જરા ચેક કરી જુઓ કે તમે પ્રશંસાની પ્રતીક્ષા કરતા હશો કે હું દરરોજ 4-6 કલાક મૌન લઉં છું તો લોકોએ પ્રશંસા કરવી જોઈએ કે સાંસારિક જીવનમાં બી બહુ સારું તમે કરો. અને એ પ્રતીક્ષા અને લોકમતથી પ્રભાવિત થવું, આ બધું નિયમજન્ય મૌન છે જે બહુ આધ્યાત્મિક વિકાસમાં કામ નહીં કરે. સહજ બનવું જોઈએ, ગુણરૂપ બનવું જોઈએ. એટલે આત્મનિરીક્ષણ કરો કે ક્યાંક તમે લોકોના પ્રમાણપત્ર ઉપર તો જીવતા નથી ને. યુઝ્યુઅલી આપણે એવી જ વાતો કરવી હોય જેનાથી પેલો ખુશ થાય અને પ્રમાણપત્ર ઉપર એના હસ્તાક્ષર આપે કે તમે બહુ આગળ વધ્યા છો, તમે બહુ પ્રેમમય છો, તમે બહુ શાંત ભાષો. આવા સર્ટિફિકેટની અને મેજોરિટીનો મત તમારી તરફેણમાં પડે, ક્યાંક આવો જ રસ નથી. તો પાછું મૌન કરીને બી લયું સ્વરૂપ અને વૃત્તિનું ગ્રહ્યું વ્રત અભિમાન. આ ગ્રહ્યું વ્રત અભિમાન એટલું આવે છે કે મૌન દ્વારા
બધું જ્યાં સાચું મૌન સધાતું હોય ત્યાં નિંદા બી કોઈ કરે તેની અસર થતી નથી, અનટચ રહેવાય. તો આ તો એક મત છે, અને એમાં તમને આટલું બધું આત્મનિરીક્ષણ કરવાનું સૂઝ્યું. લર્ન ઉપેક્ષા. સાધનાની અપેક્ષાએ 4 ટાઈપના મૌન થઈ શકે. અમુક લોકો મૌન કરે ગણતરી કરવા, દેખાડવા, અન્યને પ્રભાવિત કરવા, કે આજે મારું મૌન 11 છે ને આખા દિવસનું મૌન છે. વર્ષોથી આઈ થિંક 9th સ્ટાન્ડર્ડથી 24 કલાકનું મૌન કરતા આ દિવસે સંસ્થા સ્થપાઈ પછી 12 કલાકનું શરૂ કર્યું, કારણ કે અમુક કાર્યમાં પછી ઈશારાઓ બહુ કરવા પડતા હતા. બસ લોકોને ખબર પડે, લોકો એનાથી પ્રભાવિત થાય, એટલે આ નામ મૌન છે. બરાબર નિયમ પાલતો હોય તો પણ જ્ઞાનીની કોઈ બહુ એની મહત્તા ભાસતી નથી. જ્ઞાની બીજા પ્રકારનું મૌન એવું છે કે જે લોકોને દેખાડવા નથી કરતું, પણ સમજણ જ એની એવી છે કે ચૂપ રહેવું તે મૌન. એટલે ચૂપ રહે છે, બીજા માટે કરતો બી નથી, એને કરવું છે એટલે કરે છે, પણ ભીતરના તત્વ સાથે કોઈ અનુસંધાન નથી થતું. બહાર સાથે કમ્યુનિકેશન તૂટે છે, મૌન લે છે એટલે, પણ ભીતરના તત્વ સાથે નથી થતું. આ બીજી કેટેગરીમાં. 3rd કેટેગરીમાં વાણીનું મૌન તો લે છે, પણ સત્સાધનના આશ્રયે અંતર તત્વનું અનુસંધાન કરે છે. તમે આખી ફૂટબોલ મેચ મૌનમાં જોઈ શકો કે નહીં જોઈ શકો? બોલવાનું નહીં. તે ગણ્યું છે કે નહીં? કોઈ ગણ્યું છે કે નહીં અત્યાર સુધી? કોઈ મૂવી જોતા હોય, કોઈ સમાચાર જોતા હોય કે ફૂટબોલ, પણ હું બોલ્યો જ નથી, પછી શું? મેસેજ કરાય કે નહીં કરાય? ચાલો, જેની સમજણ જ આટલી છીછડી છે એ નિગોદનો જ કેન્ડિડેટ છે. એમ કે મારે અશુદ્ધ મૌન કરવું છે પણ વૃત્તિને પોષવી છે, તો કહેવા તારું મોક્ષ થશે. અશુદ્ધ પાલશે તો બી શુદ્ધ થઈ હે. પણ તારી સમજણ જ એવો હોય કે બોલવાનું નથી, પછી મેસેજ કરવામાં શું વાંધો? આ તો મિથ્યાત્વ છે. આ કરાય નહીં, પણ હમણાં વૃત્તિનો આવેશ બહુ છે, મારે કરવું છે, મૌન બી પાળવું છે અને આ બી કરવું છે. કાંઈ નહીં, જ્યારે સુધરશે ત્યારે તારો મોક્ષ થશે. પોતાને ખબર તો છે ને ખોટું છે. પહેલા તો એમ કે ચૂપ જ રહું છું. ભીતરના તત્વના અનુસંધાન માટે મૌન છે, તો એ તો થતું નથી. તો આ મૌન શું મતલબ? આવું તો એક ઇન્દ્રિય 2 ઇન્દ્રિયમાં તે ઘણું મૌન કર્યું છે, આવું શક્તિ જ નહોતી. 3rd કેટેગરી. એન્ડ 4th કેટેગરી જે કેન્દ્રસ્થ છે, એના માટે બોલવું ન બોલવું, કારણ કે બહાર કોન્ટેક્ટ કરવાની કોઈ ઈચ્છા જ રહી નથી. કેન્દ્રસ્થ છે, એફર્ટલેસ છે, સહજ છે, ઈચ્છા જ થતી નથી. આત્મનિરીક્ષણ કરવું પડશે કે આ 4માં તમે ક્યાં છો, ભલે મૌન કરતા હો. હજી તો આગળ જતા હું વાત કરીશ કે મૌન મીન્સ અવેરનેસ, અને અવેરનેસમાં જે કાચો એ શિષ્ય કાચો. બધા જ નિયમો પાળે છે, ખૂબ સેવા કરે છે, 24 કલાક સેવા કરતો હોય તો બી કોઈ વેલ્યુ નહીં, કારણ કે આધ્યાત્મિક વિકાસ માટે અવેરનેસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. અને એ આપણે આધ્યાત્મિક મૌન કેવી રીતે સધાય તે આવા દિવસે જોશું. 1400 વર્ષ પહેલા બોધિ ધર્મ નામના એક બૌદ્ધ ભિક્ષુ એ વેન્ટ ટુ ચાઇના. સમ્રાટ વુ કરીને હતા, એમને બહુ એમની પ્રખ્યાતિ સાંભળી હતી, અને એમને બોલાવે છે કે જહાજમાં આપ અહીંયા આવો અને અમને બૌદ્ધ ધર્મ સમજાવો. અને ખૂબ એમની વાતો બધે કરી હતી. અને જ્યારે જહાજમાંથી ઉતરતા કેટલા લોકો એમના સ્વાગત માટે પહોંચી ગયા હતા, એમના દર્શન માટે, એમનું શ્રવણ લાભ મળે એના માટે બધા બહુ આતુર હતા. સરસ આયોજન સમ્રાટ વુએ કર્યું હતું કે વાંચતે ગાજતે મહેલમાં લઈ જશું, પછી એમનું કંઈક શ્રવણ લાભ મળે અને દર્શન લાભ મળે. જહાજમાંથી ઉતરે છે,
ઉતરતાની સાથે પગમાં જોડા હોય, એક પહેરે છે અને બીજું માથા પર મૂકે છે. સમ્રાટ બહુ બાજુમાં છે. હવે સમ્રાટની બી કફોડી સ્થિતિ થઈ, કારણ કે એટલા મહાન વિદ્વાન છે, નિષ્પૃહી સંત છે, પરમહંસ જેવી એમની આત્મદશા છે. આવી એટલી બધું પ્રચાર કર્યો હોય અને હવે લોકોને થાય કે વોટ્સ હેપનિંગ, આટલું સરસ જુલુસ છે આ, અને ઇમેજિન એક ચપ્પલ પહેર્યું છે ને એક ચપ્પલ માથા પર, અને હસતા હસતા જાય છે. ત્યારે તો કંઈ બોલ્યા નહીં. લોકોમાં ઓલરેડી ચર્ચા શરૂ થઈ ગઈ કે આ પરમહંસ છે કે પાગલ છે. અને ઇટ વોઝ ક્વાઇટ ફની. પછી બધા જ્યારે દર્શન કરીને નીકળી ગયા, કાર્યક્રમ પૂરો થયો, પછી સમ્રાટ ને બોધિધર્મ એકલા રૂમમાં હતા. તો કે આવું કેમ કર્યું આપે? એની પાછળ શું રહસ્ય છે? કારણ કે આપ આટલા મહાન જ્ઞાની છો અને છતાં બી લોકોને તમે મૂર્ખ ભાષે એવી જાતનું તમે વર્તન કર્યું, તો આની પાછળ શું રસ? શાંત, જાણે કાંઈ બન્યું જ ન હોય. કે 3 lessons to teach you 3 lessons. નંબર 1, ધારણા મુજબ થાય કે ધારણા મુજબ ન થાય, એ લોકો આખી ધારણા કરી હશે ને, આવી રીતે વરઘોડો, આવી શોભાયાત્રા આવી રીતે કરશું, આવી રીતે આમ તેમ, 2 બાજુથી ફૂલ. હવે કોને ફૂલ નાખવાનું મન થાય જો પગરખું મસ્તક પર હોય? તો કે કોઈના બી મતથી વિચલિત ન થવું, એ પહેલું શીખવું. કે લોક તો મત બાંધશે જ. જરાક તમે વર્તતી ચાલશો તો કે જો અહંકાર, જો એરોગન્સ, જો ટટ્ટાર છે, કોઈ આવી જાય તો કે કેવું છે, કોઈને કોઈ મત બાંધશે. સાધકે પહેલા શીખવું કે લોક મતથી વિચલિત ન થવું, લોક મતથી ખુશ બી ન થવું, અને લોક મતથી દુઃખી બી ન થવું. હે રાજન, આટલી જો તૈયારી હોય તો જ હું અહીંયા રહું ને સત્સંગ કરાવ. આ સત્સંગનું ફળ નથી, આ સત્સંગ પરની પૂર્વ ભૂમિકા હોવી જોઈએ. કારણ કે આત્મતત્વનો મહિમા સમજે પણ હજી લોકનો જ મહિમા જતો ન હોય તો આત્મતત્વનો મહિમા માત્ર શબ્દ રહેશે. એટલે જેમ હું વિચલિત ન થયો, લોકો બોલતા હતા, લોકો જેસ્ચરથી બતાવતા હતા સમથિંગ વિયર્ડ ઇઝ હેપનિંગ, પણ હું જેમ વિચલિત ન થયો એમ તું પણ ન થા. આ સમયનું આ સત્ય છે. એ વિશે જેને જે મત બાંધવો હોય, જીવ સ્વતંત્ર છે. અને મારે કંઈ બધાને ક્લેરિફિકેશન આપવાની જરૂર નથી. કોઈક મારી પાસે આવે તો એને આપવામાં વાંધો બી નથી. બાકી તો ફોન હલાવીને તમારે કંઈ કહેવાની, તમે બંને સાઈડની વાત સાંભળો, એવું કંઈ કરવાની જરૂર નથી. તારે તું વિચલિત ન થા, પાસ. બીજું કે તમને મારા ઉપર અતૂટ શ્રદ્ધા છે, નિષ્ઠા છે, તમે મને ગુરુ પદે સ્થાપ્યો છે અને તમારા ઉપર હું કામ કરી રહ્યો છું. ગુરુને સંપૂર્ણ સ્વતંત્રતા આપવી તમારા ઉપર કામ કરવાની. પ્લીઝ ડોન્ટ રિક્વેસ્ટ. કોઈને કહું કે નહીં આવતો તો એને એમ નહીં કહેવાનું કે હું આવીશ જ. તો તમે ગુરુને સ્વતંત્રતા નથી આપી તમારા જીવન. તમારી ઈચ્છાની મહત્તા રાખી. પછી એ શુભ હોય અશુભ હોય એ અશુદ્ધ છે. તો કે જેને તમે ગુરુ બનાવો એને તમારા ઉપર કામ કરવાની પૂરી સ્વતંત્રતા આપો અને એના એ આચરણ ઉપર શ્રદ્ધા રાખો. આ તમને શોભે નહીં ને આ તમને આવે નહીં, આ સાવ જીવન વેસ્ટ કરવાની પદ્ધતિ છે. સ્વતંત્રતા આપો અને એના ઉપર સંપૂર્ણ શ્રદ્ધા રાખો કે ઇફ હી ઇઝ ડુઈંગ ધીસ હેઝ an ઉપદેશ in itself. સો મારા વડે તું બી થોડું માન વધારવા ઈચ્છતો હતો પોતાનું. સમટાઈમ્સ આપણે સ્વાગત ને બધું એવું ધામધૂમથી કરીએ, એમાં લોકો પણ આપણે કે શું તમારી ગુરુ ભક્તિ છે.
એટલે એવું કંઈક મારા વડે તું બી કંઈક કમાવવા ઈચ્છો તો એ મેં બંધ કરી દીધું. કારણ કે લોકોને થાય કે આ તો કોઈ પાગલને લઈ આવ્યો છે. તો એ મેં કટ કરી દીધું. તો ઇફ યુ મેક મી યોર ગુરુ, ગીવ મી ફૂલ ફ્રીડમ. તમે ફ્રેમ બનાવી અને પછી મારો ફોટો અંદર નહીં નાખો, મારો ફોટો લઈ જાઓ ને એ પ્રમાણે ફ્રેમ બનાવો. પછી ફ્રેમ નાની હોય ને ફોટો મોટો હોય ને ગમે તેમ ફિટ કરો તો શું થાય? મારી આંખ લલિતા પવાર જેવી થઈ જાય કોઈ વાર અંદર ઘુસાડવા જાઓ ને. આ છે એની આજુબાજુ ફ્રેમ બનાવો તમારી ભક્તિ. સો દેટ વોઝ ધ સેકન્ડ લેસન. થર્ડ લેસન, એક પગમાં પહેરા ને એક માથામાં. કારણ કે તમે એટલો બધો પ્રચાર કરી દીધેલો કે એમનું પ્રવચન અદ્ભુત પ્રવચન અને એમાં કેવી વિદ્વતા અને આ તમે આ બધું માહિતીને બહુ મહિમા આપ્યો હતો. માહિતીને મહિમા આપ્યો હતો એટલે માહિતી જેમાં છે માથું એને ઉત્તમ બનાવી દીધેલો અને પગ જાને નીચેનો અંગ અને અધમ અંગ અને આ ઉત્તમ અંગ મારા માટે બંને સેમ છે. એટલે એક નીચે ને એક ઉપર રાખ્યું. જો મારો સત્સંગ કરવો હોય તો હૃદયથી હૃદય કનેક્શન કરો. તમારી વર્તમાન દશા ને મારી વર્તમાન દશા સાથે કનેક્ટ કરો. તમે ખાલી શબ્દ અને એની તાલીઓમાં અટકી ન રહો. આ 3 મેસેજ કહેવાનું મતલબ કે લોકમત જે બી હોય, તું આધ્યાત્મિક મૌન શું છે એ સમજ. જે હવે હું શરૂ કરીશ. આધ્યાત્મિક મૌનની યાત્રા શું છે જે અંતે તને નિર્વિકલ્પ આત્મ સ્વરૂપમાં સ્થિર કરશે, એની થોડું માર્ગદર્શન તમે લો. તો પ્રારંભ તો થશે વાણીના મૌનથી. પછી એમાં ખબર પડશે કે ઈશારતો પુષ્કળ ચાલે છે, પણ ગણતરી વધતી જાય છે. પહેલા તું 1 કલાક કરતો હતો, હવે તું 3 કલાક કરે, 4 કલાક, 12 કલાક. આવા દિવસે તો તે 24 કલાક કર્યો. પર્યુષણમાં તો 8 દિવસ પોષત કર્યો. આ બધી ગણતરી છે, પણ કમ્યુનિકેશનનો ભાવ એટલો જ છે. કારણ કે મેસેજ અહીંયા પ્રભુએ કીધું લખીને કલ્પનાઓ બહાર કાઢે, કલ્પનાઓનું ઉત્પાદન થયા કરે. એટલે શરીરનું મૌન, ઇન્દ્રિયનું મૌન કે અંતે મનના મૌન સુધી પહોંચે. ડોઝેન નામના એક ભિક્ષુને સાથે એમના શિષ્યો બેઠેલા ને બધી વાતો કરતા હતા એમની અનુભૂતિ. તો કે તમને બોધિની ઉપલબ્ધિ થઈ એટલે કે આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ. બોધિ શબ્દ બૌદ્ધમાં વપરાય છે, કારણ કે આત્મા શબ્દ વપરાય નહીં ત્યાં, એટલા માટે બોધિ સંબોધિ. પણ સમજવા માટે આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ પછી તમે તરત શું કર્યું? આવી ઉત્સુકતા તમને થાય કે નહીં? કે આત્મજ્ઞાન થયા પછી વોટ વોઝ યોર નેક્સ્ટ એક્ટિવિટી? મીન્સ એક્ઝેક્ટલી આમ ચલો આમ આત્મજ્ઞાન થઈ ગયું, ભીતરનો સૂરજ ઉગ્યો, ચલો પછી આંખ ખુલીને એક્ઝેક્ટલી વોટ ડીડ યુ ડુ? આવી ઉત્સુકતા થાય કે નહીં? તો આત્મીય હતા એટલે કે શું કર્યું? શાંતિથી જવાબ આપ્યું કે કરવાનું તો ત્યારે જ સમાપ્ત થઈ ગયું જ્યારે આત્મજ્ઞાન થયું ત્યારે. તમને સંતોષ થયો, પહેલાને નથી થયો. કે then what? Did you move or you didn't move? You were in Kayotsa till death? What? તો કે ના, પછી મેં ખાલી ડોઝનને ચા પીતા જોયું. હવે હું ચા નહોતો પીતો, આ ચા પીએ તેને મેં જાણ્યા કર્યું. બસ આટલો જ ફરક પડે. તમે ચેષ્ટાને ભૂમિકાથી દર્શનની ભૂમિકામાં આમાં આવી જશો, બાકી બધું સેમ ચાલુ રહેશે. તમારી ચશ્માની ફ્રેમ બી સેમ જ રહેશે. તમે આત્મજ્ઞાન થશે તો કોઈ શોલ ઓઢાવવાનું નથી ને કોઈ નવા ચશ્મા બનાવી આપવાનું. તમારું થોબડું બી સેમ રહેશે, બધું જ સેમ રહેશે. તમે ચા પીતા હોય તો ચાની કોફી નહીં થાય કે હવે તમે આત્મજ્ઞાન પામ્યા છો, હવે તમને નેસ્કેફે આપશો. બધું જ સેમ રહેશે. ખાલી હું પીવું છું એ ભાવ નહીં રહે, હું જોઉં છું. દર્શનની ભૂમિકામાં તમે પહોંચો. સો મૌન, સાચું મૌન કઈ રીતે પ્રાપ્ત કરવું, અથવા તો આધ્યાત્મિક મૌન. સંસ્થાનું નામ શું છે?
એટલે આધ્યાત્મિક મૌન કરવું જ પડશે. વહેલું મોડું કરવું તો આધ્યાત્મિક જ પડશે. બરાબર. શ્રીમદ રાજચંદ્ર વ્યવહારિક સત્સંગ સાધના શું છે? તો પછી આપણે વ્યવહાર મૌનને અહીંયા હવે અટકાવી દઈએ. મને કહેતા બી નહીં તમારા 4 હા નહીં થયા હોય તો કહેજો. મેં તમને નિયમ આપ્યો હોય ને નહીં થયું હોય તો કહેજો. બાકી થયું હોય તો નહીં કહેતા જ્યાં સુધી તમારું આધ્યાત્મિક સ્તરનું મૌન થાય. અને એના માટે શું કરશું તે ખાલી જોવાનું. જ્ઞાયકના અભ્યાસ વિના આધ્યાત્મિક મૌન સધાતું નથી. વાણીનું મૌન, જીભનું મૌન તમે સાધી શકો તમારા આત્મબલથી, સંકલ્પ બલથી. આધ્યાત્મિક મૌન માટે જ્ઞાયકનો અભ્યાસ જોઈશે. અને ટુ મેક ઇટ સિમ્પલિયર, સ્વીકારથી સાક્ષી સુધીની ભૂમિકા સુધી તમારે પહોંચવું પડશે. સ્વીકારથી સાક્ષી. સ્વીકાર ઇઝ ધ ફર્સ્ટ વર્ડ ઇન આધ્યાત્મિક જગત. એની પહેલા આધ્યાત્મિક તમે બોલતા જ નહીં. તમે સ્વીકારની ભૂમિકામાં આવો અને આગળ વધતા સાક્ષીની ભૂમિકામાં જાઓ. સાક્ષી પણ કરવું ન પડે, સાક્ષી સ્વરૂપમાં જ તાદાત્મ્ય થઈને રહે. આ આધ્યાત્મિક યાત્રા છે. પણ સ્વીકારની ભૂમિકા ઇઝ મસ્ટ. ઉપવાસ નહીં કરો તો ચાલે, આધ્યાત્મિક વિકાસ. નિત્યક્રમ નહીં કરો તો ચાલે, આધ્યાત્મિક વિકાસ. સત્સંગમાં બી નહીં આવો તો ચાલે, આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોઈએ. પણ સ્વીકાર ના આવે તો તમારો આધ્યાત્મિક વિકાસ છે. હવે એના માટે તમારે પૂર્વ તૈયારી રૂપે કારણ કે તીવ્ર વિષય કસાયના ભાવમાં સ્વીકાર આવવાનો બી નથી. એટલે એ કરવા માટે જે ડુ ડોન્ટ્સ તમે તમારા જીવનમાં તમારી જ ઈચ્છાથી તમે ગયા છો એમાં કોઈ નથી બાંધી પડ્યા કે આ પકડીને સીધો હિટલર જેમ કોન્સન્ટ્રેશન કેમ્પમાં મૂકતો તો એમ નહીં. તું તારી ઈચ્છાથી મારે બીજમ લેવું છે, મારે આ લેવું છે. ઇનફેક્ટ વી નેવર થોટ ઓફ ડ્રગ્સ એન્ડ ઓલ. હા, આપણે સીધું નોનવેજ ઓલ્સો વી વુડન્ટ થિંક આ દીક્ષાનું જ્યારે બધું પ્રોગ્રામ બનતો તો સીધું જ આપણે એલ્કોહોલથી કે કંઈક વિચારીએ. એ બી આ બધા યંગસ્ટર્સને જોઈને ને તો એ બી સૂચતે નહીં કે એનાથી. પછી જેમ જેમ વ્હાઇટ પીપલ સ્ટાર્ટેડ ટેકિંગ ધીસ, એટલે આ બધી ક્લેરિટી રાખવી પડે. એમાં તો આમને છેલ્લે ક્યાં દીક્ષાનું મોટું કાર્યક્રમ હતો, અમેરિકામાં જ હતો. તો અડધું હોલ ભરાઈ ગયેલું, એટલા બધા જ લેતા હતા. એટલે મેં તો આમ ફટાફટ કીધું કે આ બીજમ માટે ડ્રગ્સ અને માંસાહાર નથી, બાકી કંદમૂળ, રાત્રિ ભોજન બધું આગળની દીક્ષામાં છે. એટલે આટલી બી તમારી તૈયારી હોય તો શરૂ કરો. એમાં પાછળથી એક બેન બોલ્યા કે મારે તો ડ્રગ્સ લેવું જ પડે, તો હું બીજમ લઉં કે નહીં? બીજા અર્થો દવા લેવી પડે. ત્યારે તો સમજાયા કે જે દેશમાં જઈએ એ દેશનો અર્થ પ્રમાણે શબ્દ પ્રયોગ કરવાનો. સ્વીકારથી સાક્ષી. સ્વીકાર એટલે બેઝિકલી નો પરિવર્તન. તમારી ભાષામાં બી કોઈ પરિવર્તનની વાત ના આવી જોઈએ, તમારા ભાવમાં બી કોઈ પરિવર્તન સંબંધી ન આવે. ધેટ ઇઝ કોલ્ડ સ્વીકાર, એક્સેપ્ટન્સ. પણ એ ક્યારે નહીં આવે? જ્યારે ફરિયાદી વલણ ન હોય ત્યારે. મને ફરિયાદ છે, આ બેન કેમ, રીના બેન કેમ માથે ઉઠતા, મને ફરિયાદ છે. પણ આપણે કંઈ કહેવાના નથી, આપણે કંઈ ફેરફાર નથી કરવાનો. આ ગમે ત્યારે નીકળી જ ગયું ને હમણાં. તું ફરિયાદ રાખ પણ ફેરફાર કરવાનું કહેતી નહીં. ના, રીના માટે મેં તો કીધું. આ તો ત્યાં પેરિસમાં બી બધા ઓળખતા હતા એટલા માટે. જે બી હોય, જે હવે દે વોઝ સો ન્યૂ ટુ ધ કલ્ચર. તો એક વખતે કીધું કે આવી રીતે ગુરુજી આવે તો ગુરુ સિર પર શું હાથ ધરે કે શું એવી રીતે, અને આ બધું કરવાનું તો ઓળખતા. ઇટ વોઝ નાઇસ. ઇટ વોઝ સન્ડે આફ્ટરનૂન. ઇનફેક્ટ 12 વાગે તો હું એન્ટ્રોપથી નીકળ્યો. 4 કલાકનો રસ્તો.
4 વાગે પહોંચ્યો ને 4:30નો સત્સંગ. પછી દે વોન્ટેડ સન તો બી 7, 7:15 સુધી બધું ચાલ્યું. અને એના પછી પરિવર્તનની ભાષામાં તમારી સોચ ન હોવી જોઈએ. એ તમારા કોઈ બી વિચાર કે વૃત્તિ પરિવર્તન ઈચ્છે નહીં. એને કહેવાય પ્રાપ્ત હિ પર્યાપ્ત. ફ્રાન્સમાં જ કોઈને લખી આપ્યું હતું એટલે યાદ છે એમાં. ત્યાં બધા બુક પર લખાવાનું એ તો તામિલ બામિલ તો આપને આવડે નહીં, મલયાલમ તો કંઈ આવડે નહીં. પણ 2 ભાઈ હિન્દી ભાઈઓ હતા એટલે બધું પ્રાપ્ત હિ પર્યાપ્ત સમજો. યહી હૈ ધર્મ, યહી હૈ ભક્તિ, યહી હૈ ધ્યાન, યહી હૈ જ્ઞાન. પ્રાપ્ત હિ પર્યાપ્ત. સો પરિવર્તનની ભાષામાં નહીં, કારણ કે પરિવર્તનની ભાષામાં પરિવર્તનનો ભાવ જ્યારે બી આવે એટલે ઉપયોગ ઉત્તેજિત થાય. પણ એ ક્યારે થાય? જ્યારે ફરિયાદનો ભાવ આવે તો પરિવર્તન આવે. ફેરફારનો ભાવ ક્યારે આવે? જો ફરિયાદનો ભાવ આવે. ફરિયાદનો ભાવ ક્યારે આવે? જ્યારે તમે આને ખરાબ લેબલ કરો તો. શ્રેયાંશને વાઇફ ચેન્જ કરવી છે, નથી કરવી, તો એ ખરાબનું લેબલ લગાડે નહીં તો એને ફરિયાદનો ભાવ જાગે નહીં તો એને ફેરફારની ઈચ્છા ન થાય. તો પ્રાપ્ત હિ પર્યાપ્ત. બરાબર. લેબલિંગ થયું એટલે તમે દર્શનની ભૂમિકાથી જરાક ખસ્યા એટલે લેબલિંગ થશે. લેબલિંગ થશે એટલે ફરિયાદ જાગશે. ફરિયાદ જાગશે એટલે ફેરફારની ભાષામાં તમારું મન ચાલશે અને ઉપયોગ ઉત્તેજિત થતા પછી શક્તિ અનુસાર તમે પ્રયત્ન કરશો. પ્રયત્નમાં સફળ થશો એટલે અહંકાર કરશો. પ્રયત્નમાં સફળ ન થાવ એટલે ચીડચીડિયા થઈ જશો, ક્રોધી થઈ જશો. અને આ રીતે આખું 20 ચક્ર ચાલુ રહેશે. જ્ઞાની કહે છે કે આધ્યાત્મિક મૌન તો ત્યારે જ શક્ય બને જ્યારે કર્તૃત્વ ભોક્તૃત્વના વિકલ્પો શાંત થાય અને જ્ઞાયકના પ્રદેશમાં પ્રવેશ કરો. બહુ ડિફિકલ્ટ બની ગયું આ જ્ઞાયકમાં પ્રવેશ કરવા માટે. કર્તા ભોક્તાના વિકલ્પો ન હોવા જોઈએ. ફેરફારની ભાષા આવે, ભાવ જાગે એટલે કર્તા ભોક્તા થવાનું. હું બહુ સહન કરું છું ભોક્તા, હવે આને સીધો કરવો જોઈએ કરતા. એક જણને તો મેં બહુ સરસ ઓટોગ્રાફ લખ્યો, દુનિયાનો સુધારક ન થા. તારું જ્ઞાન છે, ભલે તારી સાથે મરી જતું. તમને થાય કે આટલું આપણે જ્ઞાન છે, શિલ્પનું જ્ઞાન છે, કુકિંગનું જ્ઞાન છે, આનું જ્ઞાન છે, આટલું બધું જ્ઞાન ભલે તારી સાથે મરી જતું. કેટલા એવા તીર્થંકર બન્યા વિના બી કેવલીઓ છે જે આટલા જ્ઞાન સાથે નિર્વાણ પામે છે, પણ એમને અફસોસ નથી. ઉપદેશ આપ્યા વિના નિર્વાણ પામ્યા છે. કેવલ જ્ઞાન છે માટે, વિતરાગતા છે માટે. સુધારક નહીં બન, કારણ કે આ બહુ મહત્વનું છે. તારે તારા બી સુધારક નથી બનવાનું, હું ત્યાં તમને લઈ જવાનું છું. અધ્યાત્મ તમે બોલ્યા ને એટલે તમને નીતિશાસ્ત્ર સાંભળવું છે, વિદુર નીતિ સાંભળવું તો આખું જુદું બોલવું પડશે મારે. કે બહુ દુઃખ થવું જોઈએ, નિંદા કરવી જોઈએ, તિરસ્કાર કરવો જોઈએ, કડક પ્રાયશ્ચિત લેવું જોઈએ અને પોતાને આખો બદલી નાખવો જોઈએ. આ તો કર્તૃત્વ ભોક્તૃત્વના બધા વિકલ્પો છે. આ નીતિશાસ્ત્ર છે, અધ્યાત્મશાસ્ત્ર નથી. અધ્યાત્મશાસ્ત્ર કે સીધો તું સ્વીકાર દ્વારા દર્શનની ભૂમિકામાં આવી જા. તારું કર્તૃત્વ ભોક્તૃત્વ જશે, તારું જ્ઞાયકતા આવશે એટલે બધું જ રૂપાંતરણ આવશે. તમારી સંસ્થાન શ્રીમદ રાજચંદ્ર નૈતિક આધ્યાત્મિક છે. ઓ તો પછી આઈ વિલ નોટ ટચ ઓલ ધેટ રાઈટ નાઉ. આધ્યાત્મિક બોલો એટલે બહુ એ બિલકુલ બિનજરૂરી શબ્દ નથી. સંસ્થાના નામ શ્રીમદ રાજચંદ્ર પાસે તમે વ્યવહારિક કે નૈતિક નહીં, આધ્યાત્મિક યાત્રાનું શરૂઆત કરો. આ આદેશ છે. નહીં તો પાછું એક મંદિરની જેમ બીજું મંદિર બની જશે અને સેમ નું સેમ ચાલશે. એ જ ક્રિયા જડત્વ ચાલશે.
સ્વયં પ્રતિ બોધપૂર્ણ નહીં થાવ. એટલે કીધું કે જ્ઞાયકમાં પ્રવેશ કરવા માટે કર્તૃત્વ ભોક્તૃત્વના વિકલ્પોથી વિરામ પામવું જોઈએ. હું આ કરું ને આ નથી કરવું ને પેલું. અને એ કરવા માટે તારે ફેરફારના ભાવમાંથી નીકળવું પડે. એ માટે તારે ફરિયાદની ભાવમાંથી નીકળવું પડે. એ માટે તારે લેબલિંગના ભાવમાંથી બહાર નીકળવું પડે. અર્થાત માત્ર કેવલ દર્શક થઈને રહેવાનો અભ્યાસ એ આધ્યાત્મિક અભ્યાસ છે. કારણ કે એમાં મૌન જ થઈ જશે ને. જ્યારે કરતા ભોગતાના વિકલ્પો જ નહીં રહે તો શું બોલવું? અને તું બોલે તો બી ભલે બોલે, તું બોલશે બી મીઠું લાગશે. જ્યારે અંદર કર્તૃત્વ ભોક્તૃત્વના વિકલ્પ વિના તારું બોલવું થશે ને, અમને સાંભળવું બી ગમશે. આ છે કરવાની કર્તૃત્વની જે રોંગ હેબિટ પડી ગઈ. 10-15 વર્ષનો તમે સત્સંગ કરશો એટલે તમને થશે કે વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ અને એક્સેપ્ટ કરતા. આ 1000 વખત મારી મોઢે સાંભળ્યું છે. 40 વર્ષથી સાંભળતા આવ્યા છે. ઓકે, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિનો શાંત સ્વીકાર કરવો, ફરિયાદ કે ફેરફારનો ભાવ, આ તમને સેટ થઈ ગયો છે. એટલે હવે તમે વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ પ્રત્યે એટલો ફેરફારનો ભાવ નથી કે હવે જે ઋણાનુબંધી જે રીતે આવ્યા છે એક્સેપ્ટેડ. કોઈનો સંસ્કાર એવો હોય કમ્યુનિકેટ કરવાનો, કોઈનો સંસ્કાર હોય નોટ કમ્યુનિકેટ કરવાનો. યુ હેવ ટુ એક્સેપ્ટ એન્ડ રિસ્પેક્ટ ધ સંસ્કાર ઇન્સ્ટેડ ઓફ ચેન્જિંગ એવરીથિંગ. ઓકે, તો આ બધું તો તમે શીખતા આવ્યા છો. જો કે આવા જ પ્રવચનો હજી તમને લોકોને ગમે છે એ અલગ વાત છે. એટલે એમાં તો હવે તમે બહુ સક્રિય નથી. એમાં તમારી તાકાત હવે તમે વાપરતા નથી ટુ મેક ચેન્જીસ. એક્સેપ્ટન્સ આવે એટલે એ ઉપયોગ નિષ્ક્રિય બને. નિષ્ક્રિય ઉપયોગ બધો ભીતર આવવા લાગશે. વેરી ગુડ. પણ પોતાને બદલવામાં, પોતાને એક્સેપ્ટ ન કરવામાં પૂરી શક્તિ ગઈ. નીતિશાસ્ત્ર કે છે વેરી ગુડ, બીજાને નથી બદલવાનું, પોતાને બદલવાનું છે. અધ્યાત્મ શાસ્ત્ર કે છે 0 માર્ક્સ. બીજાને એક્સેપ્ટ કરવાનું તો પોતાને પણ એક્સેપ્ટ કરતા આવું. આઈ એમ સેઇંગ એક્સેપ્ટ. આઈ એમ નોટ સેઇંગ એ સાચું છે. આઈ એમ નોટ સેઇંગ આ સારું પણ છે. પણ જે છે તે છે. આ થોડું સમજવાનું. તમે એક્સેપ્ટનો અર્થ છો કે દેટ ઇઝ રાઈટ ઓર દેટ ઇઝ ગુડ. નો, આઈ ડોન્ટ ઇવન વોન્ટ ટુ નો ધેટ, બટ ધીસ ઇઝ યુ. યુ એક્સેપ્ટ અધર્સ. તમારે સ્વીકારની ભૂમિકા પર રહેવું હોય તો સમસ્ત સ્વીકાર થશે. પછી ખાલી વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિનો સ્વીકાર અને પોતાનો અસ્વીકાર, ઇટ વોન્ટ ફંક્શન ધીસ વે. તમે આ સ્વીકાર નહીં કરો તો તમારું પેલું બી સ્વીકાર દંભ રહેવાનો છે. આ થોડું સમજવું પડશે કે આ કૃપાદેવ કહે છે કે વૃત્તિ ઓછી કરવી, અને તમે તો કહો છો કે વૃત્તિ શુદ્ધ દશા પ્રાપ્ત કરવા માટે એક્સેપ્ટ કરવાનું, વૃત્તિ બદલવાની નહીં. મેં એવું કીધું જ નથી. મેં એમ કીધું કે એક્સેપ્ટ કરશે તો વૃત્તિ બદલાશે જ અને શુદ્ધ દશા પ્રગટ થશે. ચેષ્ટા કરવાની ના પાડી છે, દર્શક બનવાની વાત કરી છે. એ થોડું ક્લેરિટી સાથે સમજાવવાનો પ્રયત્ન કરીશ. જ્ઞાની કહે છે કે જેમ સંસારની ઘટના તારાથી બહાર છે, એટલે જે તારાથી બહાર છે એને એક્સેપ્ટ કરવું, એટલે આ વાત ગળે ઉતરે છે. અમારા પ્રમાણે, એમ જ્ઞાની કહે છે, અમારા પ્રમાણે વિચાર પણ તારા ઘરની ઘટના નથી, તારા ઘરની બહારની ઘટના છે. અમે જે તારું દ્રવ્ય દલ જોઈએ છે શુદ્ધ, પૂર્ણ, નિત્ય, શાંત, નિર્વિકલ્પ છે. એ આત્મ સ્વભાવની બહારની વાત. અને હવે તમે આ સાંભળતા શીખો. માર્ચ મહિનાથી આ જ સાંભળવાનું છે હવે તમારે. આત્મા શબ્દ બોલાશે, આત્મ સ્વભાવ શબ્દ નહીં બોલાય. આત્મા આવશે એટલે ત્રિકાળી સ્વભાવની દ્રષ્ટિએ જ આ શબ્દ સાંભળવાનો રહેશે. શુભાશુભ વિકારી પરિણામ વાલો આત્માની વાત જ નહીં થાય. બસ માર્ચ સુધી હું ડિફરન્શિએટ કરીશ કે આ પર્યાય અને આ આત્મદ્રવ્ય
એના પછી હું આત્મા બોલું એટલે જે સદા શુદ્ધ છે, જે પૂર્ણ છે, નિત્ય છે, પ્યોર, પીસફુલ એન્ડ પાવરફુલ છે, એની જ વાત ચાલે છે. એ તમે સાંભળવા માટે હવે તૈયાર થાવ. જેટલાને અમે ફોન કર્યા છે કે અમે નાટક સમયસાર લઈએ કે મૂળ સમયસાર લઈએ, બધું નાટક સમયસાર જરા રુચિકર છે અને 7 વર્ષ લાગશે. સમયસાર લઈશ તો 4 વર્ષ તો હમણાં ડેટ મૂકી છે કોઠારીએ કે 2026 ડિસેમ્બરમાં પૂરું થશે. એ તો આમ એકેડેમિકલી તમે ભાગશો તો, જો એમાં વચમાં બધા પ્રયોગોને બધું વિસ્તારથી કરશો તો ગોડ. સો 2-4 સંતોને વિદ્વાનોને મેં કીધું જરા પહેલામાં ગાવાનું છે, એમાં ભક્તિ છે, એમાં વૈરાગ્ય છે. બનારસીદાસજી હાઈએસ્ટ કૃપાદેવના કોર્સ બનારસીદાસજીના લીધા છે. એટલે મારું ઢલાન થોડું એ થતું, હજી ફાઇનલ આજ્ઞા મળશે પછી કહીશ તમને. તો મેં કીધું 7 વર્ષ આનો આ જ વિષય સાંભળીને કોઈ વાર કંટાળો આવી જાય. બધાનું એક મત હતો, તમારા લોકો હવે તૈયાર છે. મને જ ખબર, પણ આ વૈશાલીને ઊભી કરી ત્યારે મારો અહંકારના ભૂક્કા વાળી નાખ્યા. થેન્ક યુ. મારો અહંકારના ભૂક્કા વાળી નાખ્યા. ભૂક્કાની રેતી પણ ઇવેપોરેટ થઈ ગઈ, એવા ભૂક્કા વાળી દીધા. દ્રવ્ય પર્યાય અંદર છે, આત્મામાં છે, બહાર છે. એટલે તારા માટે સ્પેશિયલ શિબિર કોઠારી યોજવાનું જાન્યુઆરી-ફેબ્રુઆરી, ટર્મિનોલોજી શિબિર, કે તમે આ દ્રવ્ય, ગુણ, પર્યાય, આ બધા ભૂતાર્થ, આ ને ત્યાં બધું એકવાર બ્રશ કરી લો. હા, પાક્કું કરી લો. અને પછી માર્ચ મહિનાથી આપણે એના આધ્યાત્મિક રહસ્ય પકડશું. કેમ પરમ કૃપાદેવને માટે આ મહાગ્રંથ હતો, એ ભાવ પકડવા માટે આપણી પણ તૈયારી જોઈશે. સો આત્માના ઘરના નથી આ વિચાર. જો વસ્તુને તું સ્વીકારે છે, એક્સેપ્ટ કરવા, તો આ વસ્તુ પ્રમાણે જ છે. જગતની ઘટના કે મનનો વિચાર, આ બધું જ તારી બહાર છે. જે તારી બહાર છે એને સ્વીકારવાનું છે. તો વિચારને, વૃત્તિને કેમ સ્વીકારી શકતો નથી? એ તારો આત્મ સ્વભાવ નથી. થોડું સેટ થતા ટાઈમ લાગશે. મને 1 વર્ષ આપો, ખાલી એક ડેટ મૂકો, અને પરિવર્તનની ભાષામાં મારો એક પણ ભાવ નહીં હોય. પછી એ પોતાનું હોય કે બીજાનું હોય, હું પરિવર્તનની ભાષામાં નહીં, એક્સેપ્ટ, ઓબ્ઝર્વ, દર્શક બનવાનો જ કોશિશ કરીશ. ચેન્જ કરવાની કોશિશ નહીં કરું. દર્શક, જ્ઞાતા, દ્રષ્ટા બનવાની જ કોશિશ કરીશ. હા, એ કરીશ. એટલે કે કર્તૃત્વ ભોક્તૃત્વ નહીં, પણ જ્ઞાતૃત્વ, જાણ્યા કરવું, જાણ્યા કરવું, જાણ્યા કરવું. બસ આ. યુ વિલ હેવ ટુ ગીવ મી 1 યર. અને આમ જુઓ તો આકાશમાં વાદળા પસાર થાય તો વાદળા આકાશને નષ્ટ કરે છે, મલિન કરે છે, આવરિત કરે છે. એ તો તારાને આંખ વચ્ચેનો ઇસ્યુ છે. આકાશને આવરિત કરે છે. તો વાય વોન્ટ ટુ ચેન્જ? ઇટ્સ અ ક્વેશ્ચન. તમારે તમારા વિચારો, ખરાબ વિચારો ચેન્જ કરવા જ. પણ હું એમ કહું છું કે આ ખરાબ વાદળું જો આકાશને નષ્ટ નથી કરતું, આકાશને મલિન નથી કરતું, તો તમને જેમ પેલા પ્લેન ઉડવું હોય તો એ એમ નથી કહ્યું કે પેલા બધા વાદળાઓ સાફ કરો, એમ કરે છે. એ એનાથી ઉપર ચાલ્યો જાય છે. બસ. તો તારે કેમ સાફ કરવા છે? આ સમજાયું એટલે તાલી પાડી કે નથી સમજાયું એટલે તાલી પાડી? હું એમ કહું છું કે અધ્યાત્મમાં દર્શન એ મહત્વનું છે. ચેન્જીસ મહત્વનું નથી. ચેન્જીસ હેપન એઝ અ રિઝલ્ટ ઓફ યુ બિંગ અ દર્શક. અધ્યાત્મનો માર્ગ આ રીતે છે. એટલે ચેષ્ટાથી નહીં, દર્શક બનવાની. એ પહેલું નિત્યક્રમ જ આ છે, દ્રષ્ટા બન. જે તમારું અંતિમ સ્ટેપ છે ને અધ્યાત્મ માર્ગમાં, એ ફર્સ્ટ છે, દ્રષ્ટા બનો. બસ તમે દ્રષ્ટાની અવેરનેસ વધારે રાખો. હા, આમનો આમ ફેરફાર કરો. બધું બેકડોરથી આવ્યા જ કરે છે.
બધું દમિત થઈને, અરે પ્રેમાર્પિત બન્યા પછી જે ખાવાના ચટાકા છે આ યુવાનોને નથી. આ યુવાનો ભલે દરરોજ બહાર ખાતા હશે તો બી જે ચટાકા નીકળશે, આમ જોઈએ, જીરાલું જોઈએ, લીંબુ જોઈએ, મીઠું જોઈએ, મરચું જોઈએ, એક સામાન્ય પૂરી ખાવા માટે આખો મસાલાનો ડબ્બો જોઈએ. Because now food is the only entertainment, right? As you grow, તમે ક્લબમાં જવાના છો, ક્લબિંગ જવાના છો, તો ફૂડમાંથી જ બધું સુખ લેવાનું છે. મારું કહેવું છે કે કોઈ બી વૃત્તિ એમની એમ વિથ એજ ખલાસ નથી થવાની. એ એવી ઉગ્ર ને વિકૃત થઈને આવશે. તમારે દર્શકની મહેનત કરીને આગળ તમારું કામ કરવાનું. તો આકાશમાં વાદળા કંઈક આકાશને કરતા નથી, તો તમને કેમ આટલી બધી હેસ્ટ છે વૃત્તિ અને વિચાર બદલવાની? તમે સીધા એને ઓબ્ઝર્વ કરવાનું સ્ટાર્ટ કર્યું. ઓબ્ઝર્વ નહીં, થોડા ખુશ બી થવાનું. બોલો, આ જો વાસના જઈ રહી છે, પણ મારા સ્વરૂપને તો નષ્ટ જ નથી કરી શકતું. આ જો હમણાં અતિશય ક્રોધ, જો અતિશય ક્રોધ જઈ રહે છે, જો, પણ મારા સ્વરૂપને તો મલિન બી કરી શકતું નથી. તો કે બાપા એમ કરવાથી આ શંકા તમને થવાની જ, જ્યાં સુધી તમે પ્રેક્ટિસ નહીં કરો. તમે કરો, જેવી સ્વરૂપની સ્મૃતિ આવે છે ને, વૃત્તિની પકડ ઢીલી થવા લાગે છે. સો ડોન્ટ બિલીવ મી, ટ્રાય ઇટ આઉટ, ટ્રાય ધીસ આઉટ. તમને થાય કે ચેન્જ કરવાના આટલા પ્રયત્ન કરું છું તો બી મન નથી થતી, તો ખાલી જોયા કરવાથી તો એનું તાંડવ નૃત્ય શરૂ થશે. એવું નથી, એવું નથી. તમે કોશિશ કરીને જુઓ. નદીના તટ પર બેસી જાઓ અને નદી જેમ વહે છે તેમ જોયા કરો. આ નદી એટલે ખાલી સંસારની ઘટનાઓ નહીં, તમારા મનની થતી ઘટનાઓ પણ, એના પણ તટ ઉપર તમે સ્થિત થઈ જાઓ અને જોયા કરો. ખાલી જગતની ઘટના અને મનની ઘટના અધ્યાત્મ દ્રષ્ટિકોણથી ઇટ ઇઝ સેમ, તારાથી બહાર છે બસ. નો લેબલિંગ, કેવલ દર્શન. કારણ કે જેવું સારું કે ખરાબ લેબલ કરશો એટલે સારું થશે, એટલે આસક્તિ જાગશે. ખરાબ કરશો એટલે તરત વિરોધ જાગશે. વિરોધ માટે તરત તારી કર્તૃત્વ શક્તિ ઉત્તેજિત થશે અને ભોક્તૃત્વ, કર્તૃત્વ, ભોક્તૃત્વ, એમાં તું જ્ઞાતૃત્વ, જ્ઞાયકતા ભૂલી જશે અને ફેંકાય. સિડનીમાં વરસાદ પડ્યો, ચાલો હમણાં, કેટલું દુઃખ થયું તમને? સિડનીમાં વરસાદ પડ્યો, કઈ અસર નહીં થઈ. કેમ? કારણ કે તમારા ઘરની બહાર છે એટલા માટે. બસ તમારી બહાર છે. તમારે તાદાત્મ્ય ચેન્જ કરવું પડશે, બીજું કશું જ તમારે ચેન્જ કરાશે નહીં, ખાલી તાદાત્મ્ય ચેન્જ કરવાનું આવશે. ડિફિકલ્ટ લાગે તો બી આમ જ છે. શત્રુ ન બનો, તમારા શત્રુ ન બનો. જરાક વિચાર, કુવૃત્તિ જોઈને આત્મનિંદા, તિરસ્કાર, પોતાના માટે ઘૃણા, અને એ જ ઘૃણા તમને હિંસક બનાવે છે અને એ જ બધું બીજા તરફ વળે છે. જે બહુ ક્રોધી હોય ને એ પોતાથી ખુશ નથી, એ તો 100% સમજી લે છે. કારણ કે જે પોતાથી ખુશ છે ને એ આટલો હિંસક જ બની શકતો નથી. એટલે તું જે અતિશય ક્રોધ કરે છે, નોટ બીકોઝ ધેટ પર્સન ઇઝ બેડ, બીકોઝ યુ આર નોટ in harmony with yourself. You are not in love with yourself. એટલે આટલો હિંસક બને છે. માત્ર એક તુન મિજાજી સાધક બહુ સરસ મને વાત કરી. ઇનફેક્ટ મેં પુસ્તકમાં વર્ષો પહેલા વાંચ્યું તો કે હું એકદમ તુંડ મિજાજી હતો. તુંડ મિજાજી એટલે શોર્ટ ટેમ્પર્ડ, ઇમ્પેશન્ટ, જલ્દી ઉશ્કેરાઈ જાય. તમારા ગ્રુપમાં બી એવા હોય કે એક બેને આમ સ્લાઇટ છંછેડીએ તો આમ ધડ થાય, કોબરાત સીધો બની જાય. તો એને નાની નાની વાતમાં રિએક્ટિવ, વેરી રિએક્ટિવ, ઉશ્કેરાટ થઈ જાય. એક તુંડ મિજાજી હતો. અને બધા મને સલાહ આપે કે આવી રીતે છે ને આમ શાંત રહેવાનું, આમ કરવાનું, તેમ કરવાનું. તે મને બિલકુલ નહીં ગમે. ઉલટું મને એના ઉપર ગુસ્સો આવે અને અંદરથી હું સંમત થાઉં
કે ના બરાબર છે, મારે શાંત રાખવું, એવું જોઈએ વગેરે, પણ બહારથી હું રિએક્ટ જ કરું. એનાથી હું ઓર દુઃખી થતો હતો કે વાય એમ આઈ લાઈક ધીસ. સો આઈ સ્ટાર્ટેડ હેટિંગ માય સેલ્ફ, હેટિંગ માય સેલ્ફ, હેટિંગ માય સેલ્ફ, એન્ડ ઇન ધ હોલ પ્રોસેસ આઈ સ્ટાર્ટેડ હેટિંગ ધ હોલ વર્લ્ડ. મને બધા જ ખરાબ લાગે, ખોટા લાગે, બધા જ. એવામાં મને એક મિત્ર મળ્યો. એ મિત્ર સાથે મારી આત્મીયતા થઈ, અને પછી એક દિવસ એ મિત્ર જે બોલ્યો એ મારા કાને અદ્ભુત સંગીત જેવું નીવડ્યું. એ મિત્રે મને એમ કીધું, હું તમને પ્રેમ કરું છું, તમે સુધરો તો મને ગમશે, પણ તમે નહીં સુધરો તો બી મારો પ્રેમ આવો જ રહેશે. આટલું જ કીધું. મિત્ર, એની સાથે આત્મીયતા થઈ, અને મિત્રએ આમ કીધું કે હું તમને ચાહું છું, તમારા પ્રત્યે મને સ્નેહ છે, તમને સુધરો તો મને બહુ ગમશે, પણ તમે નહીં સુધરો તો બી મારો પ્રેમ આવો જ રહેશે. એન્ડ દેટ વોઝ અ ચેન્જિંગ પોઈન્ટ, બિકોઝ ફર્સ્ટ ટાઈમ એને કોઈક એવું મળ્યું જે એની પાસે કોઈ અપેક્ષા નહોતું રાખતું. સુધરો તો સારું, પણ નહીં સુધરો તો બી કાંઈ નહીં, એટલે કાંઈ અપેક્ષા જેવું કહેવાય. અપેક્ષા નહોતી, એટલે હું એમ કે એકદમ વિશ્રામપૂર્ણ થઈ ગયો એના સંગમાં. મને કોઈ પેલું સજાનો ભય નહીં, મને છોડી દેશે એવી ઇનસિક્યોરિટી નહીં. એના આ મીઠા શબ્દમાં, આ પ્રેમમય શબ્દમાં મને અભય દયાન મળ્યો, અભય દાન મળ્યું, જીવન દાન મળ્યું. એટલે આઈ ફેલ્ટ હેપી. આઈ સ્ટાર્ટેડ ટુ સ્ટોપ હેટિંગ માય સેલ્ફ એઝ બિફોર. In the process, I started loving the world. The less I hate myself, હું અધમાધમ છું, હું ખરાબમાં ખરાબ છું, આવા વિચાર આવે તેવી રીતે, પણ આ કયા વિચારે તારા આત્મદ્રવ્યને અશુદ્ધ કર્યો છે? The less I hated myself, the more I started loving the world. The more I started loving the world, the less I started hating myself because I was happy. And in the whole process, આગળ લાંબી કથા છે, મારી પાસે ટાઈમ નથી. બટ સદગુરુ પણ કહે છે કે જેમ અમે કરીએ છીએ નિષ્કારણ અકારણ સ્નેહ, એમ તું તારી જાતને એકવાર અકારણ સ્નેહ કરીને જો. આઈ એમ નોટ ઇવન સેઇંગ અધર્સ. તું તારી જાતને every time you just condemn and criticize and label yourself. અને આત્મબલ છે કે સ્વપીડન છે? આ આત્મબલ છે કે એક આગ્રહ, એક અહંકાર છે? અતિશય અપેક્ષા રાખી ને તું ડિસ્ટર્બ રહે છે, ને તારું ડિસ્ટર્બન્સના કારણે બધા ડિસ્ટર્બ રહે છે. એકચ્યુઅલી એક બહુ સરસ મસ્કટથી આવતા, સો આઈ વોઝ રીડિંગ સમથિંગ, અને એની અંદર બહુ સરસ મને ગમ્યું. લાવ શેર કરવાનો કોઈ ઈરાદો નહોતો, પણ શેર કરી દઉં છું. સો દેર વોઝ વન બુદ્ધિસ્ટ મોનેસ્ટ્રી, અને એમાં જેમ તમારું પેલું મેજિક ટચ, ડિવાઇન ટચ હોય, અને આમ લોટ ઓફ રશ અને એન્ટ્રી, એવી એ બુદ્ધિસ્ટ મોનેસ્ટ્રી હતી. થોડા ટાઈમ પછી રશ ઓછો થઈ ગયો. તમારે બી એવું થતું હશે. બુદ્ધિસ્ટ મોનેસ્ટ્રીમાં આમ પહેલાં તો ફોર્મ નહોતા મળતા, અને હવે તે બધાને પકડવા પડે, આવો ને તમારા છોકરાઓને પેલી 3 દિવસ 3 ટન મફતમાં આવો, પણ આવો. પણ સડનલી સો that person goes to the head of the monastery, the head sadhu, and says કે શું અમારાથી થઈ ગયું કે આ અહીંયાનું એજ્યુકેશન પ્રાપ્ત કરવા માટે પડાપડી થતી હતી, અને હવે બધું ખાલી ખાલી થઈ ગયું. તો જે હેડ ગુરુ હતો એને બહુ સરસ વાત કરી કે તમારા ગ્રુપની અંદર જ એક આત્મજ્ઞાની પુરુષ છે, પણ તમે એને ઓળખતા નથી, એટલે તમારાથી એની આશા જ ન થઈ ગઈ છે. એમના માટે કોઈ બી પ્રકારનો અવિનયનો ભાવ થઈ ગયો છે, એના કારણે તમારું પુણ્ય ઢીલું થયું છે, એટલે કાગડા ઉડવા લાગ્યા છે. એટલે તમે જરા સાવધાન રહો. ઓકે. પછી ગયા પછી કંઈ પણ ઘટના બને, સમજો પેલો જે કામ કરવા વાળો હોય એને ઝાડુ બરાબર ના કાઢ્યો એટલે એકદમ બૂમ નીકળે, અને પછી કોઈ વાર આત્મજ્ઞાની હોય તો
એટલે પછી કે આપसे हो तो हो, न हो तो हम कर ले. પછી કઈ રસોઈમાં મીઠું ઓછું તો પેલા બાવરચીને બોલાવ્યો અને હજી કે ઉત્તેજિત થાય ત્યાં એમ કે આ આત્મજ્ઞાની હોય તો પાછી એની આસાધના નહીં થઈ જાય. કારણ કે જ્ઞાનીની આસાધના અને પુણ્ય અને યશ સાથે ડિરેક્ટ સંબંધ છે. યશ, સૌભાગ્ય, શાતા, વેદ્ય આ બધાનો સીધો જ અસર થશે ને ધબ કોઈ આશ્રમ પલતું હોય, હજારો લોકો હોય, પણ જો કોઈ જ્ઞાનીની આસત ના થઈ ત્યાં કાગડા ઉડવા લાગશે. 4 કાગડા સિવાય 5મો કાગડો નહીં હોય. મુમુક્ષુ તો છોડો. એટલે એ આ તો સમજાય એવી વાત છે કે જ્યારે આલોચના પાઠમાં આપણે કહીએ ને સંત શું રીજે પુત્રને ખુશ કરો તો પિતા ખુશ થાય, એમ સંતને ખુશ કરો તો ભગવાન ખુશ થાય. ભગવાન કહો કે શાશ્વત નિયમ કહો. શાશ્વત નિયમ કહે છે કે તે જો કોઈ આત્મજ્ઞાનીની આસાધના કરી તો તારા જીવનમાંથી પૈસોથી લઈ, બીકોઝ પૈસો ઇઝ ઇમ્પોર્ટન્ટ ફોર યુ, નોટ ઇમ્પોર્ટન્ટ ફોર, પૈસોથી લઈને, યશથી લઈને, સૌભાગ્યથી લઈને બધું ધીમે ધીમે નર. હવે આ ગભરાના કે એના જ કારણે આપણું આ ડાઉનફોલ આવ્યું છે, કોઈ આશાત ન થઈ. એટલે જેને કોઈના માટે કશાય જ ન થાય, કોઈના માટે વિષય પરિણામ બી નહીં થાય, બધા માટે પ્રેમ, વિનય, આત્મદ્રષ્ટિ થવા લાગી. કારણ કે ખબર જ નથી કે કોણ આમાં જ્ઞાની છે. એટલે કે બધા સાથે સારો વ્યવહાર કરો, એમાં લોકોની પડાપડી થવા લાગે. કારણ કે લોકો તો પ્રેમના ભૂખ્યા છે, કોઈ એજ્યુકેશનના ભૂખ્યા છે જ નહીં. તમે આટલો બધો ટાઈમ સિલેબસ માટે કાઢો જ નહીં. તમે જ ખુદ ભૂલી ગયા હશો કે તમે શું સિલેબસમાં નાખ્યું છે. નહીં તો હું સરપ્રાઈઝ ટેસ્ટ લઉં તમારી કે ફર્સ્ટ યરનો કોર્સ બતાવો, સેકન્ડ યર. તમને ખુદને યાદ ન હોય. કોઈને એજ્યુકેશનનો ઇન્ટરેસ્ટ જ નથી. પ્રેમ જોઈએ છે, કોમલતા જોઈએ છે. તો while returning from Muscat, I was just in the lounge and reading this. મને એટલી ગમી ગઈ. શબ્દો થોડા જુદા હતા એમાં, આત્મદ્રષ્ટિને એવા શબ્દો નહોતા, પણ એમાં જ્ઞાની પુરુષ નહોતા, ગોડ હતું ને એવા શબ્દો હતા, પણ મેસેજ આ હતો. આત્મદ્રષ્ટિ. તમારે હવે સમજી લેવાનું કે તમારા ઘરમાં એક જણને આત્મજ્ઞાન થયું છે. એમ બાપાએ કહ્યું. તમને ખબર નથી, એ મહેશ બી હોય, હા પંક્તિ બી હોય, અને પેલી પોળી બી હોય. તમે જો ભાઈ આસત ન કરશો તો આવી બનશે, તમારા ભૂખા વળી જશે. એટલે તમારે જેમ હવે રહેવું હોય તેમ રહેજો. તો શત્રુ નહીં બનો. તો તું મિજાજીએ જેમ તું મિજાજ જેનો હતો એ કહે કે મારું આખું પરિવર્તન આવ્યું જસ્ટ બાય એક્સેપ્ટિંગ એન્ડ લવિંગ માય સેલ્ફ ઇન્સ્ટેડ ઓફ કન્ડેમિંગ. It does not mean you are right. Accepting yourself નો અર્થ એમ નહીં કરતા કે સાચા છો કે સારા છો, પણ જે છો તે છો without hating yourself. How you will accept someone કે ચાલો શેખરનું એક્સેપ્ટ કરવું છે એટલે કેવલ નાની છે, એ જેમ છે તેમ તમે એક્સેપ્ટ કરો છો, રાઈટ? એવી રીતે યુ હેવ ટુ એક્સેપ્ટ યોરસેલ્ફ એઝ જેમ છે તેમ, નોટ શુદ્ધ અને પૂર્ણ છે એટલે. યુ હેવ ટુ એક્સેપ્ટ ઇમ્પરફેક્શન ટુ, બટ ઉપયોગ ઉત્તેજિત ના થવો જોઈએ. આ બહુ મહત્વની છે કે વાત. તમે અપેક્ષા રાખો, પછી દમન, પછી ધિક્કાર. ખાલી દર્શક બનો. અમારા ઘરે એવું બન્યું છે કે બહુ બધા મહેમાન આવે ને જવાનું નામ જ ના દે. અમે લંડનમાં હતા, 27 જણ હતા ને આપણે. કેટલા જણ હતા? 23 કે 27, 22 people in one house with only 2 bathrooms. એમાં એક તો જ્ઞાની પુરુષને આપી દીધેલું, એટલે એકની અંદર બીજા 21. જવાનું નામ જ ન દે. તમારે શું કરવાનું? શું ખાશો, શું પીશો, લાવ તમારું ગાદલું બનાવી દઉં. ઓક્સિજન પાસ થાય એટલી જગ્યા નહોતી, એટલા ગાદલાઓ હતા. રહેતા હતા, મજાથી રહેતા હતા. છેલ્લા નીકળ્યા ત્યારે બધા રડતા હતા કે આમ સવારના અમે સૂતા હોઈએ અને તમે આમ સીધા બહાર આવી જાઓ, કેવું મજાનું દ્રશ્ય હતું. તમારે શું કરવાનું? ખાલી આમ જોયા કરો. આમ શેના માટે કહું? બીકોઝ યુ ડોન્ટ હેવ ટુ રિએક્ટ.
અને જોયા કરવાનું મહેમાનની સામે. પેલા બિચારા નાહી ધોઈને સોફા પર બેસે કે હમણાં ગરમ ગરમ ઉપમા આવશે, તમારે ખાલી એને જોયા કરવાનું. તમે ખાલી આમ કરો તમારી વૃત્તિ સામે, બસ આમ તમારી વૃત્તિ સામે આમ કરો. બહુ ક્રોધ આવે ત્યારે, બહુ માન આવે ત્યારે, વાસના જાગે ત્યારે ખાલી આમ મને આમ સ્માઈલ. કંઈ જ કરવાનું નહીં, એને સલાહ બી નહીં આપવાની. ચેન્જ તો નહીં કરો, એને સલાહ તમે થોડા ટાઈમ માટે તો પ્રેક્ટિસ કરો. આમ બી પેલા માર્ગે જઈને કંઈ થયું નથી, હવે આ કોશિશ કરો, બીજી શું. સુધારક નહીં બનો, દુનિયાના સુધારક બી નહીં બનો ને પોતાના સુધારક બી નહીં બનો. તમે ખાલી દર્શનની ભૂમિકામાં આવી જાઓ, તમે માત્ર દર્શક બની જાઓ. તમે એ જાગૃત કરો. પેલા ભાઈ જાય છે ગુરુજી પાસે, ગુરુજી ક્રોધ બહુ આવે છે. વાંધો નહીં, હું એક ચિઠ્ઠી લખી આપું, ક્રોધ આવે તારે વાંચવાની. ચિઠ્ઠીમાં લખ્યું હતું, મને ક્રોધ આવી રહ્યો છે, હું અત્યંત બેહોશીમાં છું. આટલી જ ચિઠ્ઠી કે આ રાખો ને જ્યારે ક્રોધ આવે ત્યારે ખિસ્સામાંથી કાઢવાની ને વાંચવાની. 15-20 દિવસમાં તો આવે છે, ગુરુજી આપ ભગવાન હે. ચમત્કાર થઈ ગયો. તો કે શું થયું? તો કે શરૂમાં તો ચિઠ્ઠી બી ભૂલાઈ જતી હતી, પછી ધીમે ધીમે ચિઠ્ઠી યાદ આવતી હતી. અને ચિઠ્ઠી જેવી વાંચું ને તો જેના ઉપર ક્રોધ આવતો હતો ને એ ભૂલાઈ જાય. કારણ કે એમાં લખ્યું હતું, હું અત્યંત બેહોશીમાં છું. એટલે મારી બેહોશી શું છે આમાં, એમ વિચારતા આખી એનર્જી મારી ડાયવ. એમાં જ્ઞાન વિકસિત થવા લાગ્યું અને ક્રોધની પકડ, વૃત્તિની પકડ ઢીલી થવા લાગી. પછી તો ક્રોધનો જન્મ, જીવન, મરણ, આખું ફિલ્મ જોઈ શકો કે આ જો આ વિચારો કરી, આમાંથી હવે નેગેટિવ થોટ કે ટોક્સિક થોટ, સપોર્ટેડ બધું જૂનું યાદ કરીને સપોર્ટ કર્યું. પછી એલ્બમ બી પૂરી થઈ ગઈ. જૂનું કેટલું યાદ રહે પાછું આપણું. એટલે પછી મરવાનું સ્ટાર્ટ થયું ક્રોધ. એ આખું દેખાવા લાગ્યું અને હું પાછો શાંત ને પ્રેમમય થઈ ગયો એ ખબર પડી. તમે જેમ સમજો ને, તમને જેટલેગ લાગ્યો હોય ને તમે આમ કરતા હોય, એટલો ભયંકર જેટલેગ લાગ્યો હોય અને તે વખતે બધું જ કોઈ બી કામ બરાબર ન કરે તો ગુસ્સો આવે, આ બી નહીં, આ તમે એક ઊંઘ લઈ લો પછી તમે કેવા એકદમ નોર્મલ હેપી થઈ જાઓ. એવા તમે આખી વૃત્તિનું મરણ જોઈ શકશો. એનો જન્મ, એનું જીવન, એનું મરણ જોઈ શકશો. આખી વાત જ હોશ ને બેહોશીના ઝરણાની છે. બેહોશીના ઝરણા તમને નીચે લઈ જશે અને હોશના ઝરણા તમને ઉપર લઈ જશે. અંતર્મુખ બનાવશે, સાક્ષિત્વ તરફ લઈ જશે, વિતરાગતા તરફ લઈ જશે. જસ્ટ લર્ન ટુ સ્ટેપ બેક. એક સરસ, અમે પરમ દિવસે જ સત્સંગ કરતા હતા તો એમાં પેલું નાટક સમયસારનું કેટલું સરસ એ હતું. ખબર નહીં કેટલાકને એમ થાય કે ના સમયસાર જ કરવું જોઈએ, અને મારા ભગવાને તો નાટક સમયસારથી વચનામૃત ભર્યું. હું જ હમણાં લોક સંજ્ઞામાં મરી રહ્યો છું, પણ ભગવાન જ મને કાઢશે એમાંથી બહાર, એટલો વિશ્વાસ છે. ભગવાન મને લોક પ્રવાહમાં નહીં જવા દેતા, જેનાથી મારા મુમુક્ષોનું કલ્યાણ હોય એ થવા દે. I don't want to make history, I want to make them divine. જોઈએ શું થાય. તો એટલું સરસ હતું કે રૂમમાં બેઠો છે, રૂમથી તું ભિન્ન છો, પલંગથી તું ભિન્ન છો, પતારીથી તું ભિન્ન છો, એવું કે આખું ભેદનાનું પદ છે. તો જસ્ટ સ્ટેપ બેક. તું આ શરીર છો, તું હાથ છો, તું પગ છો, તું આ માથું છો. જે તને દેખાય છે ને એ તું નથી. આ દેખાય છે ને, હા, ઇફ યુ કેન વિટનેસ ધીસ, સો ધીસ ઇઝ નોટ યુ. સ્ટેપ બેક. વિચારોની દુનિયામાં જા. યુ કેન વિટનેસ યોર થોટ્સ, દેટ મીન્સ યુ આર નોટ દેટ. સ્ટેપ બેક. પછી શુભાશુભ જે પલટાતી ભાવ, પલટાતી વૃત્તિ, પલટાતા ભાવ છે, દેટ ઇઝ જે ઉત્પન્ન થયા અને જે નાશ થાય છે, એ ગમે તેટલા વિશુદ્ધ હોય તે તું નથી. અરે શું શુભ ને શું અશુભ, જ્યારે ઉત્પન્ન થયેલી ચીજ જ તું નથી તો શું. સ્ટેપ બેક. વિટનેસિંગ મોડ બી તું નથી, સાક્ષી ભાવ બી તું નથી, સાક્ષી સ્વરૂપ છો.
પાછળ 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 જયા કરો. જ્ઞાયકનો થાંભલો મળે ને આમ ભટકાય, તમે પાછળ કાંઈ જ નહીં મળે ત્યાં સુધી પાછળ જયા કરો. બસ 3 ક્રિયા જ્ઞાનીઓએ કીધી. એક શરીરની ક્રિયા, એક શુભાશુભ વિકારી ક્રિયા, એક જાનન ક્રિયા, જે માત્ર ઓબ્ઝર્વ કરે, જાણે. આ 3 ક્રિયાઓ ચાલતી હશે. અને એમ તો દુનિયામાં કેટલી બધી ક્રિયાઓ ચાલે છે. તારે તાદાત્મ્ય ક્યાં કરવાનું એટલું ભાન રાખશે. એક પિતા ગયા લંડનથી આવ્યો હતો. લંડન ગયા, એમના છોકરા થયા 2 ત્યાં, જે પોતાને ભારતીય જ માનતા હતા, બીકોઝ ઇન્ડિયન બ્લડ. પણ ઉછેર ત્યાં થયેલો, જન્મ બી ત્યાં થયેલો, ઉછેર બી ત્યાં થયેલો. ઇન્ડિયા વર્સિસ ઇંગ્લેન્ડની મેચ. પિતાને પુત્ર બેઠેલા. મને સરસ મસ્કત એરપોર્ટ પર સરસ જગ્યા મળી ગઈ મને, કારણ કે તે વખતે કઈ સાઉદી સાથે કોઈની મેચ હતી. તો એરપોર્ટ પર બી બધા ત્યાં ચીટકેલા હતા, એટલે મને તો એટલી બધી સીટ મળી ગઈ, આપણે શાંતિથી બેસી શકીએ. આખી મેચ પિતા પુત્રએ સાથે જોઈ. મેચ પૂરી થઈ, રિઝલ્ટ. પિતા બોલ્યા આપને જીત્યા. પુત્ર બોલ્યા ભારત જીત્યું. કારણ કે ભલે પોતાને ભારતીય કહે છે, પણ ભારતીય બોલવા છતાં બી તાદાત્મ્ય નથી ભારતીયપણાથી. એટલે બરાબર સાચું જ બોલ્યા, ભારત જીત્યું. પણ પિતા બોલ્યા આપને જીત્યા. તમે વર્ષોથી હું આત્મા છું, જ્ઞાન સ્વરૂપ છું, જ્ઞાયક છું, પણ તમે ભારત જીત્યું બોલો છો, આપને જીત્યા એવું નથી ફિલિંગ આવતી. એટલે તમે સમજો છો પણ હજી તાદાત્મ્ય નથી કરી શક્યા. તાદાત્મ્ય વિના સમ્યક દર્શન નથી. એટલે ત્યાં સુધીનું તમારું જ્ઞાન બી સમ્યક જ્ઞાન નથી. જ્યાં સુધી તમારું તાદાત્મ્ય એની સાથે થવું જોઈએ, સંબંધ થવો જોઈએ. મારી ક્રિયા કઈ? જાણવાની. મારો ધર્મ કયો? જાણવાનો. ભૂલી જાઓ, જૈન ધર્મ ભૂલી જાઓ. મારો ધર્મ છે માત્ર દર્શક રહેવાનો, જ્ઞાતા દ્રષ્ટા રહેવાનો, જાણવાનો. એ મારો ધર્મ. જેમ જેમ આ જ્ઞાયક ભાવની સન્મુખ થશો, આગળ જતા અભેદ થશો, તો સ્વાનુભવની પ્રાપ્તિ થશે, સમ્યક થશે. એક મનકા પરો વાપરશે. પહેલા ગુરુ પાસે જઈને પોતાના સ્વરૂપનો બોધ લે કે હું શું છું, આમ છું તો પછી આ કેમ થાય છે, હું શુદ્ધ છું તો અશુદ્ધ ભાવ શું છે, ક્યાં થાય છે, કેમ થાય છે, કેવી રીતે થાય છે, એનો કર્તા કોણ છે. આખો ઇફ વી ટેક સમયસર તો ઉપોદઘાત વિઝ ગો ઓન ટિલ પર્યુષણ. આ તો પ્લાનિંગની વાત ચાલે છે ભાઈ, જે બનવાનું હશે તો અલગ. પછી ચાલશે જીવા જીવ અધિકાર. સેકન્ડ યર ચાલશે કર્તા કર્મ અધિકાર, પુણ્ય પાપ અધિકાર. થર્ડ યર ચાલશે આશ્રવ બંધ સંવર નિજરા. ફોર્થ યર ચાલશે મોક્ષ દ્વાર અને સર્વ વિશુદ્ધિ દ્વાર. એકેડેમિકલી જઈએ તો 4 વર્ષ લાગશે. 26 સુધી તમારે જે બી આયુષ્યનું કરવું હોય તો કરી લેજો. આવી રીતે પણ હવે જાયન્ટ સ્ટેપ લીધા વિના છૂટકો નથી. આ કરું ને આ કરું ને ડિસિપ્લિન રહેવું છે, એ બધી વાત હવે થવાની બી નથી. હવે સીધી આર યુ આર ઓબ્ઝર્વર ઓર નોટ, have you touching that part of you or not, it's going to be important. મારી ક્રિયા આ તો પહેલા તો તું આત્માનું સ્વરૂપ એટલે કે મારું સ્વરૂપ એટલે કે તારું સ્વરૂપ પહેલા ગુરુ પાસે સ્પષ્ટ સમજ. પછી દોરો માંગ, કંઠી માંગ, કડું માંગ, જે બી બોલવું હોય તે. જ્ઞાયકનું કડું આપો, જ્ઞાયકનો દોરો આપો. જ્ઞાયકનો દોરો જો તારી ભૂમિકા હશે તો જ્ઞાની આપશે, અને તારે એ દોરી સતત પકડી રાખવાનું. એ જ તારી રક્ષા કરશે. એટલે એને રક્ષા પોટલી બી કહે છે. એ તારે પકડી રાખવાની. જીવનના કોઈ બી પ્રસંગમાંથી કે કોઈ પણ પરિણામમાંથી તું પસાર થાય, તારે એ દોરો ચૂકવાનો નહીં. એનો કહેવાય જ્ઞાયકનો દોરો, એને કહેવાય રક્ષા પોટલી, એના તાવીજ કહેવાય, એને કંઠી કહેવાય, એને કડું કહેવાય.
એ તમારે આ પહેરવું હોય તો આ પહેરો, પેલું પહેરવું હોય તો પેલું પહેરો, પણ એ સતત તમારી સાથે હોવું જોઈએ. તમે બીજું બધું કાઢો છો, તમે કંઠી કાઢો છો નાવા જતા, તમે કડું કાઢો છો, એવી રીતે આ જ્ઞાયકનો દોર તમારે બધી જ અવસ્થામાં સાથે હોવો જોઈએ. તમે સ્વપ્ન જોતા હોવ ને, અને સ્વપ્નમાં પોતાને જોતો હોય ને, તો એમાં બી આ કડવું હોવું જોઈએ. તમારે સ્વપ્નમાં પણ વિસરાવવું ના જોઈએ. અને પછી એક એક મનકા નાખો. પહેલા જે શરીરની ક્રિયાઓમાં બહુ અટેન્શનની જરૂર ના હોય, બટન બંધ કરવામાં આવે, એક વાર તમે જોઈ લો કે જોકર જેવું ના થાય પાછું આમ, પછી યુ ડોન્ટ નીડ ટુ હેવ દેટ અટેન્શન. બધા ક્રિયા થતી હોય, મણકો નાખો જ્ઞાયકના સ્મરણ. પછી થોડી અટેન્શન વાળી પણ શરીરની ક્રિયા, ભોજન વગેરે. આપણે કઈ આમાં બહુ ઇન્ટરફિયર કરવાનું તો રમણ રહેતું નથી. જે હોય તે જ ખાવાનું હોય છે, રાઈટ? આમ ચાલે છે તારું, કેમ આમ બનાવ્યું ને કેમ આમ નતું, નહીં. બોલતો હશે પણ ચાલતું કાંઈ નથી, બરાબર? હા, તો જે હોય તે આમ બી ખાવાનું જ છે. નહીં ખાય તો પણ મળે. એટલે એમાં યુ આર ફ્રી નો. જ્ઞાયકનું સ્મરણ એટલે આ ભોજનનો મનકો બી આ જ્ઞાયકના દોરામાં નાખવાનો. પછી ચાલવાનું, મોર્નિંગ વોક પર જાઓ છો ને તમે, તો એમાં રૂટ ફિક્સ હોય, પછી એટલું બધું અટેન્શન આપવાની જરૂર નથી. નીચે જોતા રહેવાનું, કોઈને દુઃખરૂપ ન બનવું, અને ત્રીજો મનકો નાખો. એમ એક ક્રિયાનો મનકો નાખ્યા કરો. શરીરના લેવલનું બધું પતી જાય, નાવાનું, ધોવાનું વગેરે. નાવ પ્રમોટ યોર સેલ્ફ ટુ અ હાયર સ્કૂલ, પ્રાઇમરી સ્કૂલ, સેકન્ડરી સ્કૂલ. મનની ક્રિયાઓના મનકા નાખો. હવે બોલતી વખતે હું જ્ઞાયકનું સ્મરણ કરીશ, સાંભળતી વખતે હું જ્ઞાયકનું સ્મરણ કરીશ, ક્રોધ વખતે હું જ્ઞાયકનું સ્મરણ કરું છું, વાસના વખતે પણ હું જ્ઞાયકનું સ્મરણ કરું છું. તીવ્ર છે એ પાછળથી આવશે. એક મનકો નાખો, આખી જ્ઞાયકની માલા તૈયાર થઈ જશે. મોક્ષ માલા જેને કહેવાય. પહેલા ગુરુની પાસે બોધ પામો, પછી ગુરુ પાસે યાચના કરો દોરાની, અને પછી દોરાની સંભાળ રાખો દરેક ક્રિયામાં. And you see it becomes so easy. થોડા દિવસના અભ્યાસમાં તો અચાનક you don't even want it and it will start happening. You feel you are just observing. આવું થોડું બી બન્યું છે કે નહીં કોઈ કે you don't want to do it અત્યારના, પણ આમ તરત જ ખાતા કોઈક હું માત્ર આનો જોનારો છું. સાયકલ કરતા હોય તો હું માત્ર આનો જાણું. અચાનક ઇન અનધર વે આઈ એમ સેઇંગ, અચાનક યુ આર વોકિંગ, યુ આર સ્પીકિંગ, અને અમને બોલતા મને એમ થાય કે આ બોલે છે ને હું તો ખાલી જાણું છું. હું જાણું છું કે હું જ્ઞાયકની વાત કરું છું, હું જાણું છું કે 10 જ મિનિટ બાકી, બંને ચીજ જાણું છું, બંને ચીજ જાણું છું, પણ ખાલી જાણું છું, નથિંગ. હું અક્રિય છું. ક્રિયાની દ્રષ્ટિએ અક્રિયા છે, અને જાણવાની દ્રષ્ટિએ સક્રિય છું. જાણું છું. જાણવા ઉપરાંત એક પણ ભાવ થતો, નો પેશન, નો એવર્ઝન, નો લાઇક્સ, નો ડિસલાઇક, નો અધર મેન્યુફેક્ચરિંગ, nothing, only observe. So my smile is constant, my happiness is constant, my peace is constant, my dharma is constant. આ પેલા કલાક ધર્મ કરવાનું હવે ગયો વારો. હવે 1 કલાક સામાયિક કરો તારે ધર્મ, અને 1 કલાક પૂજા. હવે સતત કૃપાળુદેવ કે છે 609માં, પહેલા કાર્યે જાગૃતિ રાખજે, પછી પેલા પ્રસંગે જાગૃતિ રાખજે, પછી કાર્યે જાગૃતિ રાખજે, પછી ક્ષણે જાગૃતિ રાખજે. કેટલું સુંદર. અને જેવી જ્ઞાયકની સ્મૃતિ થશે ને, તને એમ થાય કે આમાં તો કઈ રીતે હું શુદ્ધ થઈશ સમજાતું નથી. કારણ કે કોઈ વ્રતની વાત નથી કરતા, કોઈ નિયમની વાત નથી કરતા, ન ઇન્ટ્રોસ્પેક્શનની વાત કરે, કાંઈ નહીં, ખાલી ઓબ્ઝર્વર. કઈ રીતે થશે? હું અનુભવથી કહું છું કે જેવી જ્ઞાયકની સ્મૃતિ આવશે અને થોડી પ્રગાઢ બનશે, ખરવા લાગશે વિભાવ. તમે લોકોને તો પીઝા ગમે ત્યારે આપો તો ચાલે ને. પેલા નવા કયા પીઝા હોય છે?
સીધું બહુ ખાતો હોય છે કયા? હા, યુકેના કયા છે પીઝા? વોટ એવર શી સેઝ. એ પીઝા હોય અને તમને ગરમ ગરમ આપું છું અને નેમ ઇટ યુ વોન્ટ ટુ ઈટ વન સ્લાઇસ. ઓકે, તું લે, પણ ખાલી અમે લંડનથી લાવતા હતા ને એમાં 2 કોકરોચ પડી ગયેલા પીઝા. હવે કાઢી નાખ્યા છે કોકરોચ. 1 સેકન્ડમાં તારો ભાવ કેમ બદલાઈ ગયો? યુ ડિડન્ટ ઇવન ટેક ટાઈમ કે ઓકે આઈ થિંક એન્ડ ટેલ યુ વેધર આઈ વોન્ટ ટુ ઈટ ઓર નોટ. 1 જ સેકન્ડમાં કોઈ દૂધપાક ખાવું હોય અને એમ કે પેલા મોટા તપેલામાં છે ખાલી માખી પડી ગઈ હતી. હવે માખી તો થોડા એરિયામાં પડી છે ને, બાકીનો દૂધપાક તો સારો છે. 1 સેકન્ડમાં તમારો ભાવ ખલાસ થઈ જાય છે કે ઇટ ટેક્સ ટાઈમ. જ્ઞાયકની સ્મૃતિ થશે ને કે હું તો માત્ર આનો દ્રષ્ટા છું, ન એનો કરતા છું, ન એનો હું ભોગતા છું. તમારા ભાવોમાં મંદતા અને ખરવા લાગશે. કેટલાક લોકોના વાલ જેટલા ફાસ્ટ ખરે ને એનાથી વધારે વિભાવો ખરવા લાગશે. એટલા ફાસ્ટ. ધરમપુર 1-2 મહિનો તમે રહો, કોવિડમાં રહ્યા, બધું ખાલી થઈ ગયું. હજી 6 મહિના કોવિડ ચાલ્યું હોત તો સરસ પિયુષભાઈ જેવી ટાલ બની ગઈ હોત મારે. પણ અધવચ્ચે છે અમે, આમ સરખી ટાલ બી નથી અને વાલ બી નથી. ખરવા લાગશે. તમે કોઈ પ્રયત્ન કર્યો હતો? લોચનો પ્રયત્ન કર્યો હતો? અરે ત્યાં ખાલી રહેવા માત્રથી નીકળે છે એમ વિકારો તૂટવા લાગશે. હા, બટ ભોજન જેવી ક્રિયા છે. હવે યુ હેવ 2 ઓપ્શન્સ, કાં તો યુ અવોઇડ ઇટ કાં તો ઈટ. છે ઓપ્શન છે નહીં. ઓપ્શન એટલામાં છે કે જ્ઞેય લુબ્ધ થવું છે કે સ્વરૂપની જાગૃતિપૂર્વક ખાવું છે. ખાવું તો પડવાનું જ છે. ઓપ્શન આટલો જ છે, સ્વરૂપની જાગૃતિ. કર્તામાંથી ખાલી જ્ઞાતાના ગિયરમાં પહોંચવાનું છે, એટલે આધ્યાત્મિક વિકાસ સ્ટાર્ટ. તમે શું ખાઓ છો, કેટલું ખાઓ છો, એ કાંઈ અધ્યાત્મ દ્રષ્ટિકોણથી ઇમ્પોર્ટન્ટ નથી. પણ તમે દ્રષ્ટા બનીને ખાઓ છો કે કર્તા બનીને ખાઓ. તમે એક જ દ્રવ્ય કરતા હશો, ઢોકલું, પણ કરતા ભોગતા ભાવ હશે તો અધ્યાત્મ દ્રષ્ટિકોણથી કોઈ વેલ્યુ નહીં. ને તો સુખદેવજીને કેમ મોકલા જનક વિદેહીની ચેષ્ટા જોવા માટે, અને કે હું તો બ્રહ્મચારી અને સાધુ અને આ તો સુનૈના સાથે મોજ કરતા દેખાય છે, આની પાસે આત્મજ્ઞાનના પાઠ શીખવા કેમ મોકલ્યા? કે આ જ્ઞેયમાં લુપ્ત થતા નથી, જ્ઞાયક ભાવમાં રહે. અને તું લંગોટી રાખે છે, 2 લંગોટી છે તો બી જ્ઞેય લુપ્ત છો, અને આ રાજમહેલમાં રહે છે તો પણ જ્ઞાયક ભાવમાં છે. આખો અંદરનો ચમત્કાર. અવેરનેસ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ. 10 વર્ષથી ગુરુની સાથે રહે છે, 20 વર્ષ, 30 વર્ષ. ગુરુને હવે એ અવસર આવે છે ટુ ચૂઝ હિઝ સક્સેસર. એટલે એક શિષ્યને એમ કે બોલાવે છે પરીક્ષા માટે. પેલો આવે છે, વરસાદ હતો, પેલો આવે છે, ચપ્પલ કાઢે, છત્રી કાઢે અને ગુરુજી પાસે આવે છે, ગુરુજીને વંદન કરે છે, વિનય. અને ગુરુજીએ કીધું આવી ગયો? તો કે હા આવી ગયો. પરીક્ષા આપવા? હા પરીક્ષા આપવા માટે. છત્રી લેફ્ટમાં મૂકી છે કે રાઈટમાં? તો કે એવી તુચ્છ ચીજનું મને ધ્યાન બી રહેતું નથી. તો કે આઉટ. તુચ્છ સાથે સંબંધ નથી. અવેરનેસમાં કઈ બી સારું કે ખરાબ છે જ નહીં. અવેરનેસમાં જ્ઞેયની જાગૃતિ છે. સારું ખરાબ તો લેબલિંગ છે, તુચ્છ અને મહત્વ તો લેબલિંગ છે. તારે તો જાણો. બીજી વાર આવ્યો, બરાબર બધું ધ્યાન રાખી આવ્યો. પગરખા એની બાજુમાં કયા પગરછા કયા છે, આની બાજુમાં કયા, કોઈ બી આઉટ ઓફ સિલેબસ જ છે હવે આ ક્વેશ્ચન. તો બધું ધ્યાન રાખી. કેટલા સ્ટેપ્સ હતા એ બી ગણતો આવ્યો. ભલું પૂછું કાંઈ બી પૂછી, પછી કાંઈ એવું બધું પૂછ્યું નહીં. આ પછી સત્સંગ સ્ટાર્ટ કર્યો. બરાબર બધું યાદ રાખતા, બિકોઝ સત્સંગ સારો છે કહીએ અને પછી પાછા જવાબ ને આપી શકે તો ઓર મરીએ આપણે. એ તો ફોર્ચ્યુનેટલી આની પરાવર્તના હું કરવાનું નથી, તમે કોઈ કરાવશો. 16મીની હું કરાવીશ. પૂછું?
ગુરુજીએ કીધું પૂછું? એ લોકો કાંઈ પણ પૂછો. આખો સત્સંગ ધારણ કર્યો હતો. તો કે હું શું બોલતો હતો ત્યારે પેલા પક્ષીએ અવાજ કર્યો. તો એ ખબર તો કે નહીં, તો તું 40 વર્ષ કે આખો દિવસ સેવા કરું છું. અવેરનેસમાં વિકાસ નથી, આધ્યાત્મિક વિકાસ નથી. આને પૂછો ને, જ્યારે એની ટ્રેનિંગ પીરિયડ ચાલતો હતો, એક વખત અમદાવાદ ધર્મયાત્રામાં આવ્યો હતો. અમે સત્સંગ પછી ખાલી જ્યાં રહેતા હતા ત્યાં જતા હતા, અને હું વચમાં એની સાથે કંઈક વાતો કરતો હતો, કંઈ આગળના પ્રોગ્રામની કઈ વાતો કરતા. થોડો ટાઈમ પછી મેં કીધું, હમણાં પેલું બિલબોર્ડ ગયું, એના ઉપર શેની એડવર્ટિઝમેન્ટ હતી? તો કે બાપા, આઈ વોઝ ટોટલી ફોકસ્ડ. મેં કીધું કેન્સર. આઈ વોન્ટ અવેરનેસ, આઈ ડોન્ટ વોન્ટ ફોકસ. અવેરનેસ, તું કોણ છે એને તુચ્છ કહેવા વાળો? તુચ્છ તો મારું થોબડું બી તુચ્છ છે, ચલ ને, પર છે. આ બી પર છે ને આ બી પર છે. અવેરનેસ એટલે મેં જોયું નહીં. આ અવેરનેસ, કર્મની જાગૃતિ ન હોય તે કર્તા પ્રત્યે કેવી રીતે જાગૃત રહેશે? અને જેને કર્તા પ્રત્યેની જાગૃતિ નથી, એને અકર્તા જ્ઞાન સ્વભાવ પ્રત્યે કઈ રીતે જાગૃતિ વધશે? આ જ અગ્નિ કામ કરવાની છે. એટલે પછી તો દિશા જ બદલવાની છે. અગ્નિ ઓફ જાગૃતિ. તમે ટોર્ચ લઈ લો, ચાલો ટોર્ચ ખોલો છો, પહેલા કર્મની જાગૃતિ, પછી કર્તાની જાગૃતિ, પછી અકર્તાની જાગૃતિ. પણ ટોર્ચ જ નથી, અવેરનેસ જ નથી. એટલે તું મને પૂછતો નહીં કે મને આત્મપ્રાપ્તિ ક્યારે થશે, બિકોઝ ટોર્ચ જ ઓન નથી. મારે દિશા બદલવાની હોય તો હું કહી શકું, પણ ટોર્ચ જ નથી, અવેરનેસ. એટલે બહુ કામ કે ફાસ્ટ માઇન્ડ ઇઝ ટોટલી યુઝલેસ ઇન આધ્યાત્મિક વિકાસ. શાંત, જેમાં બધું જ રિફ્લેક્ટ થાય, અને કાંઈ પણ એક્સક્લુઝિવ અને ઇન્ક્લુઝિવ. સો ફોકસ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, અવેરનેસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. અને આ અવેરનેસથી ત્રિવિધ અવેરનેસ જેમ જેમ આવશે તેમ તેમ બધું જ. પછી શુભ બી જ્ઞેય, અશુભ બી જ્ઞેય, પ્રકાશ બી જ્ઞેય, અંધકાર બી જ્ઞેય, હું જ્ઞાયક. હવે આ બધું જો જ્ઞેય છે તો પછી હવે વાય ચૂઝ લેબલિંગ કેમ? જ્ઞાયક ભાવ. અને એમ કરતા કરતા સી યુ નીડ ટુ વર્ક હાર્ડ. જ્ઞાની અંતરાત્મા છે, કે આત્મા સ્થિત છે અંતરાત્મા. એટલે અંતરાત્મા નથી, કાં તો પરમાત્મા છે અને કાં તો બહિરાત્મા છે. સંસારી જીવ અને મુમુક્ષુ આ બંને શેમાં આવશે? બહિરાત્મામાં છે, અંતરાત્મામાં નહીં આવે. છતાં ફેર છે, એકની અંદર જાગૃતિ વધી છે, અવેરનેસ વધી છે, અને એના કારણે એ સન્મુખતા સાધતો જાય છે. બટ યુ જસ્ટ ડોન્ટ નીડ ટુ થિંક, યુ નીડ ટુ ગો ફ્રોમ અ થિંકિંગ મોડ ટુ અ વિટનેસિંગ મોડ. દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. આપણો અહંકાર આપણે થિંકિંગ મોડમાં રાખે છે, પ્લાનિંગ મોડમાં રાખે છે, અને વિટનેસિંગ મોડ, from thinking mode you go into the sensing mode, which is the present moment awareness. From sensing mode you go to the witnessing mode, which is સાક્ષિત્વ. પહેલા વિશ્વ યુદ્ધ વર્લ્ડ વોરમાં પેલા સૈનિકમાં ભરતી થયો, અને એને બહુ જ ફિલોસોફર હશે એવું લાગે છે. એટલે એને બહુ વિચાર ના મધર હશે એવું લાગે છે. ઓવર થિંકિંગ. મધર ફીલ દે થિંક, નો દે ઓવર થિંક. તો થિંકિંગનું તો પહેલાં કીધું લેફ્ટ ટર્ન, બીજા બધાએ લેફ્ટ ટર્ન લીધો. પેલો વોટ આર યુ ડુઈંગ? તો આઈ એમ થિંકિંગ વેધર આઈ શુડ ટેક લેફ્ટ ટર્ન ઓર નોટ. કેટલાક લોકોને હજી મને લાગે કે 45, 50, 60, 70 વર્ષના થશે પછી પરણશે. થિંકિંગ. મા બાપે થોડી મદદ કરવી જોઈએ, અને તો પછી એને પ્રારબ્ધ પર છોડવો જોઈએ. થિંકિંગ. વાય યુ નીડ સો મચ ટાઈમ ઓફ થિંકિંગ? સિટ વન્સ, think, calm your emotions, decide and execute. Overthinking is the worst enemy in your spiritual growth. એટલે પેલો કરે જ નહીં, વિચાર જ કરે. કેટલા વર્ષો કેમ લાગે વિચાર કરવા માટે? આ સંન્યાસ લેવા માટે અડધી મિનિટ લાગી, તો તને પરણવા માટે 5 વર્ષ કેમ લાગે? બરબાદ થવા માટે 5 વર્ષ કેમ? અહીંયા વૃત્તિઓ ચૂલી પર ચડાવવા માટે હું અડધો કલાકથી વધારે આપતો નથી.
કારણ કે when I care for someone, I don't give time. If I don't care, so I don't mind whatever happens. So આને કે આ કાંઈ પરેડ કરી શકે નથી, એને કિચનમાં મૂકો. અને એને ચોખ્ખું કીધેલું વટાણા ફોલવાના છે, નાના દાના અહીંયા મૂકવાના છે, મોટા દાના અહીંયા નાના અહીંયા. અડધો કલાક પછી આવે તો હજી એક પણ ફોલ્યું નથી. તો કે શું કરે? તો કે મીડિયમ હોય તો ક્યાં મૂકવાનું. એક છોકરીને આવો હોય ને તો બી કેટલી બુદ્ધિ વગરની છોકરીને ગમે આવા લોકો બી. તો એક છોકરી એને પ્રપોઝ કર્યું. તો હું વિચારીને જવાબ આપીશ. જવાબ રેડી. પેલી એને ફોન કર્યો તો કે મારે 2 સંતાન થઈ ગયા છે, 2 છોકરાની માં છું. He took 5 years to decide. ભયંકર જ્ઞાનાવર્ણીય મોહનીય અંતરાયથી પીડાતો હોય તો થાય, જ્ઞાનીના બલે આ કાર્ય કરવાનું છે. આ જો સંસ્થાનું નામ શ્રીમદ રાજચંદ્ર આધ્યાત્મિક સત્સંગ સાધના કેન્દ્ર છે. શ્રીમદ રાજચંદ્રના પાવન નિશ્રામાં આધ્યાત્મિક યાત્રા શરૂ કર, સત્સંગ કર, વિચાર કર, અભિપ્રાય બદલ, અટક નહીં, સાધના કર, અંતર્મુખ થા, સાક્ષિત્વનું સાધ અને તારા નીચ કેન્દ્રમાં પહોંચ. પામરતા ભર્યું પરિભ્રમણને પરિહરી પરમોત્કૃષ્ટ પરમપદ પ્રાપ્ત કરવા માટે પરમ કૃપાળુ દેવની પાવન નિશ્રાના બલે આપણે ત્વરાથી અંતર્મુખ થઈ આત્મસ્થિત થઈએ, પારમાર્થિક આધ્યાત્મિક મૌન સાધીએ એવી મંગલ ભાવ. फालतू बात ने पालतू करुणा, क्लेश थाय एवं बोलूं नहीं. पाप ने पुष्टि मळे ए न बोलूं, आवेश के दुविधा में बोलूं नहीं. प्रशंसानी प्रतीक्षा करूं नहीं. नाम मौन के मात्र चुप रहूं, एमा संतोष पामूं नहीं. भीतરના તત્વ સાથે અનુસંધાન થકી કેન્દ્રસ્થ હું થાઉં પ્રભુ. લોકમતથી વિચલિત થાઉં ના, ગુરુ તુજને સંપૂર્ણ સ્વતંત્રતા આપું. પોતાની કોઈ ઈચ્છા નહીં, તુજમાં હું સંપૂર્ણ શ્રદ્ધા રાખું. હૃદયથી હૃદયનું કનેક્શન કરું. લેબલિંગ ત્યજી ફરિયાદ કરું ના, ન ઈચ્છું પરિવર્તન પ્રાપ્ત હિ પર્યાપ્ત. ચેષ્ટાની ભૂમિકાથી કૃપાળુ, દર્શનની ભૂમિકા પામું પ્રભુ. વસ્તુ વ્યક્તિ પરિસ્થિતિ સાથે પોતાને પણ સ્વીકાર કરું. સંપૂર્ણ જાગૃત એવો જ્ઞાતા દ્રષ્ટા, આધ્યાત્મિક મૌનમાં પ્રવેશું પ્રભુ. તાદાત્મ્ય બદલી સ્મૃતિ સ્વરૂપની, તે થકી પકડ વૃત્તિની ઢીલી કરું. જોયા કરું, બસ જોયા કરું. जयवंत वरतो राज राजेश्वर, अवनी पर चिरकाळे. जयवंत वरतो राज राजेश्वर, अवनी पर चिरकाळे.
मोहनिद्राथी जगाड़े तब वाणी तप्त हृदय ने ठारे स्वानुभव केरा रणकार थी गूंजे सूर वितरागी रे लावे मार्ग भूले लाने निष्कारण करुणा हेते सन्मार्गे वाणे वचनों आज्ञाए आज्ञा थी समगितनु बीज आत्म मावावे वचनों आज्ञाए आज्ञा थी समगितनु बीज आत्म मावावे वचनामृत भव जाड़ तारे युग पुरुष प्रभु परम कृपाणु तब आरती अंतर अजवाड़े कृपाणु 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 अविरत वहती तब करुणा निधारा जीवतर अमारू भींजवे विराट मां विलीन थवाने लई जाए असीम ना किनारे सामर्थ सथवारो सा पड़ियो हमें जन्म कृतारथ करिए राज प्रभु ने भजदा भजदा राज सरीखा बनिए राज प्रभु ने भजदा भजदा राज सरीखा बनिए वारस साचा थइए युग पुरुष प्रभु परम कृपाणु तब आरती अंतर अजवाड़े। श्री सद्गुरु देव की जय, परम कृपाणु देव की जय, त्रिलोकनाथ की जय, आज के आनंद की जय। ओ મિત્રો, મૌનના મર્મનો મહિમાવંત ઉપદેશ વહાવી પૂજ્ય ગુરુદેવશ્રી પ્રસ્થાન કરશે કોલકાતા ધર્મયાત્રા પર. પશ્ચિમ બંગાળની રાજધાનીમાં શ્રીરાજના આ પરમ ભક્તની મંગલ વરસાવતી મુદ્રા, શાતા પમાડતા વચનામૃત અને કલ્યાણ રેલાવતા સત્સમાગમનો લાભ મળશે તારીખ 8થી 10 ડિસેમ્બર ગુરુવારથી શનિવાર પર્યંત. તારીખ 8મી ડિસેમ્બરની ગુરુવારે પૂર્વ ભારતના મુમુક્ષુઓ માટે સત્સંગ, મેડિટેશન અને યોગાના ત્રિવેણી સંગમરૂપ એક પ્રેરક અને પ્રેમસભર રિટ્રીટનું આયોજન થયું છે. તારીખ 11મી ડિસેમ્બરના રવિવારે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેરના ઉપક્રમે બિહાર રાજ્યના દરભંગા શહેરમાં પૂજ્ય ગુરુદેવશ્રીની પરમ પાવન ઉપસ્થિતિમાં યોજાયેલ છે એક ફ્રી મલ્ટી સ્પેશિયાલિટી મેગા મેડિકલ કેમ્પ. પ્રસ્તુત ધર્મયાત્રા દરમિયાન પૂર્વ ભારતના ખપીજીવો પૂજ્ય ગુરુદેવશ્રીના મુખ કમળ, હસ્તકમળ તથા ચરણ કમળ થકી પ્રવચન, પ્રતિષ્ઠા તથા પધરામણીના અભૂતપૂર્વ લાભ પામી ધન્ય બનશે. આ અનેરા અવસરનો લાભો ઉઠાવી સર્વ જીવોની સ્વયં તરફની યાત્રા વેગીલી બને, સ્વીકાર દ્વારા સૌ સાક્ષી સુધી આધ્યાત્મિક મૌન સુધી પહોંચે તથા એ સઘળા દરમિયાન પૂજ્ય ગુરુદેવશ્રીનું સ્વાસ્થ્ય સર્વ પ્રકારે સકુશળ રહે એ જ પરમ કૃપાળુ દેવને પ્રાર્થના. સત્પુરુષોનું યોગ બળ, જગતનું કલ્યાણ કરો.